યુદ્ધ ન કરવાના 5 કારણો હતા. હરે કૃષ્ણ. તો કોણ મને જણાવી શકશે 5 કારણો કયા હતા અર્જુનજીના યુદ્ધ ન કરવાનો? માતાજી કહું? જી માતાજી. કરુણા, પાપ, કૌટુંબિક પરંપરા અને અનિશ્ચિતતા. હા, 4 એક રહી ગયું. હા, એક મિનિટ. કરુણા, આનંદ નથી. યસ, ખૂબ સરસ. કોઈ આનંદ નથી. અર્જુનજી કહે છે કે કોઈ આનંદ નથી. ખૂબ ખૂબ ધન્યવાદ માતાજી. જસ્ટ અ મિનિટ. હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે. રેકોર્ડિંગ સ્ટાર્ટ થઈ છે ને પ્રભુજી? ઓકે. તો કાલે આપણે જોયું હતું કે 4 જે કારણ હતા એ કાલના પહેલા અધ્યાયમાં હતા અને આજના અધ્યાયમાં એટલે કે બીજા અધ્યાયમાં 5મું કારણ જણાવવામાં આવશે. તો હવે આપણે જોઈશું બીજો જે અધ્યાય છે એની શરૂઆત કરીએ શ્રી રાધા ગોવિંદજીના આશીર્વાદથી. તો બીજો અધ્યાય છે આપણો ગીતાનો સાર. ઘણા બધા એવા આચાર્યો છે જેમને નામ આપ્યું છે સાંખ્ય યોગ. પણ આ જે અધ્યાય છે ને બીજો અધ્યાય, એમાં ફક્ત સાંખ્ય યોગની જાણકારી નથી આપેલી. એમાં ઘણા બધા વિષયો એટલે કે આખી ભગવદ્ ગીતામાં જે કંઈ પણ આવવાનું છે એ બધાનો અહીંયા થોડાકમાં એટલે કે શોર્ટમાં ભગવાન અહીંયા આપણને અર્જુનજીના મારફતે આપણને જણાવે છે કે કયા કયા વિષયો આવવાના છે. એટલે કર્મયોગનું પણ આપે છે. કર્મયોગ, સકામ કર્મ, નિષ્કામ કર્મ કોને કહેવાય એ બધું આપણને જાણકારી આપે છે. પછી અષ્ટાંગ યોગનું આપણને નોલેજ આપે છે. પછી જ્ઞાન યોગ આપે છે, ભક્તિ યોગ આપે છે. બધું જે કંઈ પણ ભગવદ્ ગીતામાં બતાવવાના છે એ બધાની અહીંયા એક ઝાંખી છે. એટલે પ્રભુપાદજીએ એને નામ આપ્યું છે જી અજય પ્રભુજી, નો પ્રોબ્લેમ. તો પ્રભુપાદજીએ એને નામ આપ્યું છે ગીતાનો સાર. તો હવે શરૂઆત કરીએ બીજા અધ્યાયની. તો કાલે આપણે જોયા હતા ને 5 કારણ તમારી સમક્ષ છે અને ખૂબ સરસ. મને ખૂબ આનંદ થયો કે તમે બધા ધ્યાનથી સાંભળી રહ્યા છો. તો હવે અહીંયા આપણે જોઈશું કે ભગવાનની અનુભૂતિના 3 તબક્કા. કે 3 તબક્કા તમારી સમક્ષ છે કે ઘણા બધા લોકો એવું માને છે ને કે ભગવાન એટલે શું, એમને આપણે પૂછીએ તો એ શું કે પ્રકાશ જે છે. તો મૃત્યુ પછી શું કરવાનું છે? મોક્ષ એવું માનતા હોય છે ને કે મૃત્યુના પાછળ મોક્ષ એટલે શું? તો કે બ્રહ્મમાં ભળી જવાનું છે. એ જ જીવન છે મનુષ્ય જીવનનો. જે શું કહેવાય કે મનુષ્ય જીવનનો જે ગોલ છે એ છે કે મૃત્યુ પાછળ બ્રહ્મમાં ભળી જવાનું. આપણું જે આત્મા છે પરમાત્મામાં વિલીન થઈ જાય. પણ એવું નથી. બ્રહ્મ એટલે શું છે અહીંયા આપણે જોવાના છીએ કે 3 તબક્કા છે ભગવાનની અનુભૂતિના. તો પહેલો જે તબક્કો છે ને એ છે બ્રહ્મ એટલે શું? તો બ્રહ્મ એટલે કે ભગવાનના શરીરથી જે પ્રકાશ આવે છે, દિવ્ય પ્રકાશ આવે છે, એને કહેવામાં આવે છે બ્રહ્મ. હા, એ પ્રકાશ તો છે પણ ફક્ત એક આંશિક અનુભૂતિ આપણે કહી શકીએ. કારણ કે એ જે પ્રકાશ આવી રહ્યો છે એ પણ અવિરત છે, એ પણ શાશ્વત છે, કારણ ભગવાનથી જ આવી રહ્યું છે. તો એ પણ ભગવાનનો જ છે. પણ એને આપણે એમ ન કહી શકાય કે બ્રહ્મ એટલે ભગવાનની પૂર્ણ રીતે આપણને અનુભૂતિ થઈ ગઈ. બ્રહ્મને આપણે ઓળખી ગયા એટલે એ ભગવાનના શરીરમાંથી નીકળતો એક પ્રકાશ કેવળ છે. એટલે એને આંશિક અનુભૂતિ આપણે કહી શકીએ. પછી બીજું જે આવે છે તબક્કો એ આવે છે પરમાત્મા સ્વરૂપે. તો ભગવાન જે છે ક્ષીરોદક્ષાઈ વિષ્ણુ, એ આપણે જયારે ગોલોક ચાર્ટ જોઈશું ને એમાં ડિટેલમાં આવશે કે આધ્યાત્મિક જગત શું છે, ભૌતિક જગત શું છે અને આપણે ક્યાં છીએ અને ક્યાં જવાનું છે, અલ્ટિમેટ ગોલ શું છે આપણું. તો એમાં આવશે કે ભગવાનથી, કૃષ્ણથી જે પુરુષ રૂપ આવે છે એ છે કારણોદક્ષાઈ વિષ્ણુ. અને પછી એમાંથી વિસ્તાર થઈને જયારે ક્ષીરોદક્ષાઈ વિષ્ણુ આવે છે એ બધા જીવ માત્રના હૃદયમાં પરમાત્મા સ્વરૂપે રહે છે, ચતુર્ભુજ સ્વરૂપે છે અને બધા જીવ માત્રના હૃદયમાં એ વિરાજમાન હોય છે. તો આ છે બીજો તબક્કો. તો એને પણ ચતુર્ભુજ સ્વરૂપે ભગવાન બધાના હૃદયમાં વિરાજે છે. તો એ બીજું તબક્કો થયું ભગવાનની અનુભૂતિનો. પણ એ પણ આંશિક થયું કારણ કે ભગવાનનો જે એક વિસ્તાર છે ને ક્ષીરોદક્ષાઈ વિષ્ણુ. પણ પૂર્ણ સાક્ષાત્કાર આપણે કોને કહી શકીએ?
તો ભગવાન જે ઓરિજિનલ સ્વરૂપમાં છે, અહીંયા થર્ડ પિક્ચરમાં તમે જોઈ શકો છો કે કેટલું મનમોહક, કેટલું સુંદર ભગવાનનું જે સ્વરૂપ છે એ છે ઓરિજિનલ સ્વરૂપ. તો શ્યામ સુંદર મુરલી મનોહર અને ત્રિભંગ સ્વરૂપ ભગવાનનું જે સ્વરૂપ છે એ સ્વરૂપમાં એ પોતાના ધામ એટલે કે ગોલોક વૃંદાવનમાં નિત્ય વિરાજે છે. તો આ છે ભગવાનને અનુભૂતિનો પૂર્ણ, આપણે કહી શકીએ કે પૂર્ણ તબક્કો છે ભગવાનને પોતે જેવા છે એવી જ રીતે એમને માનવાનું. હવે તમને ઘણી વખત એવું થઈ શકશે કે વિષ્ણુથી કૃષ્ણ આવે છે અને તમે કહી રહ્યા છો કે આ જ સ્વરૂપમાં ગોલોક વૃંદાવનમાં નિત્ય વિરાજે છે, એવું આવું કઈ રીતે? તો તમે અમારી સાથે બની રહેજો, તમને બધા તમારા પ્રશ્નોના જવાબ મળી રહેશે. તો આ છે ભગવાનનું ઓરિજિનલ સ્વરૂપ અને જે સ્વરૂપમાં આપણને ભગવાનને ભજવું જોઈએ. પછી એને એક ઉદાહરણ સાથે આપણે સમજવાની કોશિશ કરીએ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો એક ઉદાહરણ સાથે સમજવાની આપણે એક કોશિશ કરીએ. આજે 3 તબક્કા જોયા છે એને. તો સૂર્ય, તો જો ધારો કે આપણા આંગણામાં, ઘરના આંગણામાં સૂર્યનો પ્રકાશ આવી રહ્યું છે, તો આપણે એમ કહી શકીએ કે આ સૂર્ય દેવતા છે. એને આપણે કિરણોને કહી શકીએ, હા એ જે કિરણો આવી રહી છે સૂર્યથી જ આવી રહી છે, એમનો જ તેજ છે. પણ એવું તો ન કહી શકીએ ને કે એ સૂર્ય દેવતા છે. પછી બીજું છે કે સૂર્ય ગ્રહ, તો ગ્રહની સપાટી જે છે, સૂર્ય ગ્રહ જે છે એને આપણે ન કહી શકીએ ને કે આ સૂર્ય ગ્રહના દેવતા છે, એમ પણ ન કહી શકીએ. એ પણ સૂર્યગ્રહનો જ એક સૂર્યગ્રહ છે એટલે સૂર્ય દેવનો જ એક પાર્ટ થયો, પણ એને આપણે પૂર્ણ રીતે સૂર્ય તરીકે, સૂર્ય દેવતા તરીકે ન માની શકીએ. પછી ત્રીજું જે છે કે દરેક ગ્રહના એક અધિષ્ઠાતા દેવ હોય છે, એવી રીતે સૂર્યગ્રહના અધિષ્ઠાતા દેવ છે સૂર્યદેવ વિવસ્વાન. તો વિવસ્વાનને આપણે સૂર્યદેવ સાથે આપણે કહી શકીએ કે આ છે સૂર્ય દેવતા. તો એવી જ રીતે સેમ વે ભગવાનને પણ આપણે આ ઉદાહરણ સાથે સમજી શકીએ કે આ જે પ્રકાશ છે એ બ્રહ્મ છે. બીજું ચતુર્ભુજ સ્વરૂપે જે બધાના હૃદયમાં વિરાજે છે પરમાત્મા સ્વરૂપે, એ પણ બીજો તબક્કો થયો. અને પૂર્ણ તરીકે, પૂર્ણ રીતે ભગવાનને અનુભૂતિ કરવી હોય તો એમના ઓરિજિનલ સ્વરૂપમાં જે શ્યામ સુંદર મુરલી મનોહર અને ત્રિભંગ સ્વરૂપ છે. પછી આપણે કાલે જોયું હતું ને કે 5 વિષયો આપણે ભગવદ્ ગીતામાં જાણવાના છીએ, શીખવાના છીએ. તો એમાંથી હવે ભગવાનનું આપણે જોયું હતું કે સૌ પ્રથમ આપણે જોઈશું કે ભગવાન કોને કહેવાય છે. તો પરાશર મુનિ જે છે એ વ્યાખ્યા આપે છે વિષ્ણુ પુરાણમાં કે ભગવાન કોને કહેવાય. પરાશર મુનિ કોણ છે? હરે કૃષ્ણ, કોઈને ખ્યાલ છે? વેદ વ્યાસના પિતાજી. જી માતાજી, ખૂબ ખૂબ ધન્યવાદ. તો વેદ વ્યાસજીના જે પિતા છે પરાશર મુનિ, એ જણાવે છે આપણને. તમારી સમક્ષ એક શ્લોક આપેલું છે વિષ્ણુ પુરાણનું, જેમાં છે ઐશ્વર્યસ્ય સમગ્રસ્ય વીર્યસ્ય યશસા શ્રિયઃ જ્ઞાન વૈરાગ્યોશ્ય ચૈવ સન્નમ ભગ ઇતિંગના. જેનો અર્થ થાય છે કે ઉપરોક્ત શ્લોકમાં પરાશર મુનિ જે શ્રીલ વ્યાસદેવના પિતા છે શ્રી ભગવાન વિશે કહે છે કે ધન, શક્તિ, ખ્યાતિ, સ્વરૂપ, જ્ઞાન અને વૈરાગ્ય જેવી 6 સમૃદ્ધિઓ ભગવાનના સર્વોચ્ચ વ્યક્તિત્વમાં સંપૂર્ણ માત્રામાં હાજર છે. તેથી શ્રી ભગવાન સર્વ આકર્ષક છે. તો હવે ભગવાન કોને કહી શકાય? તો પરાશર મુનિ કહે છે કે ષડ ઐશ્વર્યની વાત કહે છે કે આ જે ષડ ઐશ્વર્ય છે એ સંપૂર્ણ માત્રામાં, આખે સંપૂર્ણ માત્રામાં જો કોઈમાં હોય તો એને જ ભગવાન કહી શકાય છે. તો આપણે જોઈશું ષડ ઐશ્વર્ય કેવી રીતે કૃષ્ણમાં છે. તો સમૃદ્ધિ કેટલી છે કૃષ્ણની? તો આખી જે સમૃદ્ધિ છે કૃષ્ણની છે, કૃષ્ણની જ માલિકી છે બધી જગ્યાએ. અને જ્યારે કૃષ્ણ અવતારમાં અહીંયા ધરાતલ ઉપર આવે છે ત્યારે પણ આપણે જોઈ શકીએ કે જે એમનું ધામ હોય છે દ્વારિકા ધામ, તો દ્વારિકા ધામનું કેટલું ઐશ્વર્ય હોય છે કે બધા જે મહેલો હોય છે એ બધા સ્વર્ણના બનેલા હોય છે. અને હમણાં તો આપણને જે દ્વારિકાનો જે વિસ્તાર જોઈ રહ્યા છે ને એ તો ખૂબ નાનો વિસ્તાર છે. હકીકતમાં તો જ્યારે એ પહેલાનું હતું ને તો ગુજરાતથી માંડીને છે કચ્છ સુધીનો વિસ્તાર હતો. કારણ કે 16,108 રાણીઓ હતી ભગવાનની અને એ બધાના અલગ અલગ મહેલો હતા. તો ખૂબ મોટું વિસ્તાર હતું અને ખૂબ વૈભવ હતું. અને આપણે જોઈ શકીએ કે જે ગોલોક વૃંદાવન છે ત્યાં પણ ભગવાન આખા જે પણ જ્યારે ગોલોક ચાર્ટ જોઈશું ને ત્યારે આપણે જોઈશું કે ભગવાનથી જ બધા, એટલે કે એક પુરુષ અવતાર છે કારણોદક્ષાય વિષ્ણુ, એમના જ રોમકૂપોથી બ્રહ્મરંધ્રોથી કેવી રીતે હજારો એટલે કે અસંખ્ય બ્રહ્માંડની રચના કેવી રીતે થાય છે. તો જે ગોલોક ધામ છે ને ભગવાનનું, એની નીચે આવી છે વૈકુંઠ ધામ, જ્યાં આપણે ભગવાનને પૂર્ણ ઐશ્વર્યમાં વિષ્ણુ રૂપમાં ત્યાં આપણે ભગવાનને જોઈ શકીએ છીએ. તો એક વખતની ઘટના છે
કે બ્રહ્માજી જે છે ને એ કૃષ્ણને મળવા જાય છે, દ્વારિકા જાય છે. પછી ત્યાં એમને દ્વારપાલ રોકે છે. તો બ્રહ્માજી કહે છે કે કહો કે તમને મળવા બ્રહ્માજી આવ્યા છે. દ્વારપાલ અંદર જાય છે અને પછી કહે છે એ બ્રહ્માજીને કે તમે કયા બ્રહ્માંડના બ્રહ્માજી છો? તો બ્રહ્માજી વિચારમાં પડી જાય છે કે કયા બ્રહ્માંડના બ્રહ્માજી એટલે તો બ્રહ્મા છું, હું તો સર્જન કરતા છું અને મને એવું કેવી રીતે પૂછે છે? પછી કેવી પણ રીતે અંદર એન્ટ્રી મળી જાય છે અને અંદર જયારે જાય છે સભાગૃહ હોય છે, મોટો સભાગૃહ હોય છે. તો એમને અવાજ આવે છે, ઠન ઠન એવા અવાજો આવે છે. તો એ જોઈ છે કે અવાજ ક્યાંથી આવી રહ્યા છે. તો ત્યારે જોઈ છે કે ત્યાં એમને અસંખ્ય બ્રહ્માજી ત્યાં તેમને જોવા મળે છે. ઘણા બધા બ્રહ્માજી હોય છે જે ભગવાનને સાષ્ટાંગ નમન કરે છે ને, તો એમના જે મુકુટો હોય છે એ ફર્શ ઉપર અડે છે અને માર્બલ ઉપર જે અડે છે એનાથી સાઉન્ડ થાય છે ઠન ઠન. તો એ બ્રહ્માજીને સંભળાય છે. તો એટલી ભગવાનની સમૃદ્ધિ છે, એટલું ભગવાનનું ઐશ્વર્ય છે. પછી ખ્યાતિ, ખ્યાતિ ભગવાનની ખ્યાતિ કેટલી છે? તો રામ અવતારમાં જયારે ભગવાન આવ્યા હતા તો ત્યારે ત્રેતાયુગ ચાલી રહ્યું હતું અને હમણાં આપણે છીએ કલિયુગમાં. તો છેક કલિયુગ દ્વાપર યુગના પાછળ એક આખો યુગ પસાર થઈ ગયું છે. ત્રેતાયુગની પાછળ એક આખું દ્વાપર યુગ પસાર થયું છે. પછી આપણે કલિયુગમાં છીએ. તો હમણાં પણ જો આપણે રામ ભગવાનની કથાઓ સાંભળીએ તો આપણને એમ થાય કે આપણી સમક્ષ જ આ ઘટનાઓ થઈ ગઈ છે, હમણાં જ આ બધી ઘટનાઓ થઈ ગઈ છે. ભગવાનની ખ્યાતિ એવી છે કે જે ભગવાન કૃષ્ણની પણ આપણે લીલાઓ સાંભળીએ છીએ તો આપણને એમ જ થાય કે હમણાં જ આ બધી લીલાઓ ભગવાનની થઈ ગઈ છે. અને ભગવાનની ખ્યાતિ એવી છે કે ભગવાન માખણ ચોરે છે તો એના ઉપર પણ ગીત બની જાય છે. અને જે ગીતો બનાવે છે એમને પણ લખપતિ બની જાય છે ગીતો ગાઈને. એમને મૈયા મોરી મેં નહીં માખન ખાયો. અને પછી ગીત ફેમસ હોય છે કે દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે. તો એવી ભગવાનની ખ્યાતિ છે કે એટલા વર્ષો પછી પણ જો આપણે ભગવાનના વિશે સાંભળીએ છીએ તો ભગવાનની લીલાઓ વિશે સાંભળીએ તો આપણને એમ જ થયા કરે છે કે હમણાં જ આ બધી ઘટનાઓ થઈ છે. પછી શક્તિ, ભગવાનની શક્તિ કેવી છે? તો ભગવાન જયારે નાનકડા એવા હોય છે ત્યારે જ પૂતનાને મારી નાખે છે. પછી કેટલાક અસુરો મોકલે છે કંસ, એ બધા અસુરોને મારી નાખે છે. કોઈ પણ શસ્ત્રની જરૂર પડતી નથી ભગવાનને, બસ મુક્કો મારે છે. કંસ જેવા, કંસ કેટલો યોદ્ધા કેવો હતો કે ઇન્દ્ર જે છે, ઇન્દ્રના વજ્રોનો પણ એની સામે કોઈ અસર ન થાય એવું યોદ્ધા હતો. કંસથી ઇન્દ્ર પણ ધ્રુજતા હતા. એવા યોદ્ધાને કેવી રીતે એની સાથે લડે છે? તો બસ મુક્કો મારીને એને મારી નાખી. કાલિયા નાગને નાનકડા હોય છે ત્યારે એને પણ હરાવી નાખે છે. પછી ગોવર્ધન પર્વતને માત્ર 7 વર્ષની આયુષ્યમાં ટચલી આંગળીઓ પર 7 દિવસ સુધી ધારણ કરી રાખે છે. તો એવી ભગવાનની શક્તિ છે. ભગવાનની શક્તિ અમાપ છે. પછી જ્ઞાન, તો કહેવાય છે કે જ્ઞાન જે છે ને એ જ્ઞાન જ કૃષ્ણથી આવે છે. શ્રીમદ ભાગવતમના પ્રથમ સ્કંદનો પ્રથમ શ્લોક છે જેમાં કહેવામાં આવ્યું છે કે તેને બ્રહ્મ હૃદય આદિ કવયે, એટલે કે બ્રહ્માજીના હૃદયમાં જ્ઞાન કોણ આપે છે? જ્ઞાન કોણે આપ્યું છે? તો કૃષ્ણ પોતે જ્ઞાન આપે છે. તો જ્ઞાન જ ભગવાનથી શરૂ થાય છે. અને હજી પણ આપણે જો બધા ભગવદ્ ગીતાનું નોલેજ લઈ રહ્યા છે, જ્ઞાન લઈ રહ્યા છે, એ જ્ઞાન કોણે આપ્યું છે? ભગવાને જ આપ્યું છે. તો જ્ઞાન શરૂ જ ભગવાનથી થાય છે. ત્યાગ, તો ત્યાગ કેવું? બધા ગુણો કોઈમાં હોઈ પણ શકે જો એકવારના, પણ સંપૂર્ણ માત્રામાં તો નથી હોઈ શકતા. પણ ત્યાગ એ એવું છે, વૈરાગ્ય, ત્યાગ, જે કોઈનામાં જલ્દીથી આવી શકતું નથી. જે રામ અવતારમાં ભગવાન સમ્રાટ બનવાના હતા બીજા જ દિવસે, એટલા મોટા સામ્રાજ્યના સમ્રાટ બનવાના હતા, અને જયારે એમના પિતા એમને કહે છે તો બસ એક ક્ષણની વાર નથી લગાડતા અને બધું ત્યાગ કરીને વનવા જવા માટે તૈયાર થઈ જાય છે. પછી કૃષ્ણ અવતારમાં જયારે આવે છે તો કૃષ્ણ અવતારમાં વ્રજભૂમિ સાથે કેટલું ભગવાનને કેટલો સ્નેહ હોય છે, કેટલું એમને લગાવ હોય છે. યશોદા મૈયા સાથે, બધા ગોપ બાળો સાથે, ગોપીઓ સાથે, રાધાજી સાથે કેટલું એમને અટેચમેન્ટ હોય છે, કેટલું લગાવ હોય છે. પણ જયારે મથુરા જવા માટે નીકળે છે અક્રૂરજી સાથે, ત્યારે બિલકુલ એ બધું છોડીને જવા માટે તુરંત જ તૈયાર થઈ જાય છે. તો ત્યાગ ભગવાનનું એવું છે. પછી છે કે સુંદરતા, સુંદરતા, ભગવાનની સુંદરતા કેવી છે? તો બ્રહ્માજી જે છે બ્રહ્મ સંહિતામાં વર્ણન કરે છે, કંદર્પ કોટિ કમનીય વિશેષ શોભમ ગોવિંદમાદિ પુરુષમ તમહમ ભજામી. કે કંદર્પ એટલે કે કામદેવ, કોટી કરોડો કામદેવને પણ મોહિત કરી દે એવું સૌંદર્ય ભગવાનનું છે.
તો એવું ભગવાનનું સૌંદર્ય છે. ને બ્રહ્મ સંહિતામાં ખૂબ સુંદર સુંદર સ્તુતિઓ છે. બ્રહ્માજી જેમાં વર્ણન કરે છે ભગવાનના ધામની. ભગવાનનું જે ગોલોક ધામ છે ને, ચિંતામણી પ્રકર સત્મ સુકલ્પ વૃક્ષ, ભગવાનનું ધામ કેવું છે? તો જ્યાં ચિંતામણી જેવા પથ્થરોથી બનેલું છે, પારસમણીઓથી મહેલો બનેલા છે. ચિંતામણી કેવું હોય છે? તો એ બધાની મનોકામના પૂર્ણ કરે છે. અને કલ્પ વૃક્ષ છે ત્યાં, કે એની નીચે બેસીને આપણે જે કંઈ પણ ઈચ્છા કરીએ એ બધું ખાદ્ય પદાર્થ આપણને મળી રહે. અને પછી કહે છે કે લક્ષાવૃતેષુ સુરભિરભિ પાલયંતમ, ગાયો કેવી છે બધી? તો સુરભી ગાયો છે. સુરભી ગાય કે જે કોઈ પણ સમય દૂધ આપે, કેટલું પણ દૂધ આપે. એવું નહીં કે દિવસે જ આપશે અથવા તો રાત્રે જ આપશે. જસ્ટ અ મિનિટ. હરે કૃષ્ણ. તો ગાયો કેવી હોય છે? એવું નહીં કે કોઈ એક નિર્ધારિત સમય ઉપર જ એ દૂધ આપશે અને એટલું જ દૂધ આપશે. તો અમૃત જેવું દૂધ આપે છે અને દિવસના કોઈ પણ સમય હોય એ દૂધ આપે છે. એવી ગાયો છે ભગવાનના ગોલોકધામમાં. પછી લક્ષ્મી સહસ્ત્રશત સંભ્રમ સેવ્યમાનમ ગોવિંદમાદિ પુરુષમ તમ હમ ભજામી. ભગવાનની સેવા ત્યાં કોણ કરે છે? તો લક્ષ્મી. કેટલી લક્ષ્મી છે? તો સહસ્ત્રશત એટલે કે લાખો લક્ષ્મીઓ ત્યાં છે ભગવાનની સેવા કરવા માટે. એવું ભગવાનનું ગોલોક ધામ છે. તો ભગવાનની એવી સુંદરતા છે, ભગવાનનું એવું ધામ છે. તો ભગવાન કોને કહેવાય એ આપણે જોયું. પરાશર મુનિના જે ડેફિનેશન, જે પરિભાષા પરાશર મુનિએ આપી છે ષડ ઐશ્વર્યની, એ ષડ ઐશ્વર્ય સંપૂર્ણ માત્રામાં જેના હોય છે એને જ આપણે ભગવાન કહીએ છીએ. તો એવા એકમાત્ર કૃષ્ણ છે. તો હવે આપણે જોઈશું કે ગુરુની ગુણવત્તા કેવી હોય છે. ગુરુ, હમણાં સુધી આપણે જોયું હતું ને કે એક પણ શબ્દ ભગવાન બોલ્યા નહોતા. અધ્યાય પહેલું આખું જાય છે પણ કૃષ્ણ કઈ બોલતા નથી. તો ગુરુ કેવા હોય છે? અહીંયા આ જે બીજો અધ્યાયનું આપણે શરૂઆત કરી રહ્યા છીએ, તો બીજા અધ્યાયમાં અર્જુનજી જે છે કે યોગ માયામાં મૂકેલા છે. કાલે આપણે વાત કરી હતી કે યોગ માયામાં મૂકેલા હોય છે એટલે એ વિષાદ કરી રહ્યા છે કે યુદ્ધ કરવા માટે ન કરવા માટેના કારણો આપી રહ્યા છે કૃષ્ણજીને. કાલે જોયું હતું ને આપણે. તો શું કામ? તો ભગવાનની બે શક્તિઓ હોય છે, એક યોગ માયા અને એક મહામાયા. તો ભગવાન જે છે ને પોતાના ભક્તોને હંમેશા યોગ માયામાં મૂકી દે છે, જેથી કરીને એ એમની સાથે લીલા કરી શકે. તો જ એ લીલા કરી શકે ને, નહીં તો એમને ખબર હોય કે આજ સંપૂર્ણ ભગવાન છે, આજ પૂર્ણ પુરુષોત્તમ ભગવાન છે. હાલાકી અર્જુનજીને ખબર જ હતી. આગળ આપણે જોઈશું, આગળના જયારે અધ્યાય આવશે ને ત્યારે અર્જુનજી પોતે કહે છે કે એ માને છે, એમને ખબર હોય છે કે કૃષ્ણ જ પૂર્ણ ભગવાન છે. પણ તો પણ અહીંયા યોગ માયામાં મુકાયેલા છે એટલે એ બધા એમને થઈ રહ્યું છે કે કરુણા આવી રહી છે. એ બધા રીઝન આપી રહ્યા છે કે યુદ્ધ ન કરવાના. અને યોગ માયામાં મૂકે તેથી જ એમના ભક્તો જે છે એમને એ ભગવાન માનતા જ નથી. એમની સાથે લીલા, કારણ કે એક સંબંધમાં હોય છે. જો યશોદા મૈયા છે તો એ પુત્ર તરીકે જ માને, એ ના માને કે એ કૃષ્ણ જે છે કે એ પૂર્ણ ભગવાન છે. તો પછી કેવી રીતે લીલા કરી શકશે? અને આપણે કેવી રીતે ભગવાન સાથે આપણો સંબંધ જે સ્થાપિત કરી શકીએ જો આપણને ભગવાનની લીલાઓ ખબર ન હોય? તો યશોદા મૈયાને કોઈ કે જો તો તારા લાલાએ ગોવર્ધન પર્વત ઉપાડ્યું છે. તો યશોદા મૈયા ક્યારેય ન માને. એ કે મારો લાલો ગોવર્ધન પર્વત ન ઉપાડી શકે. તો નંદ બાબા હતા, બધા ગોપ્યા હતા, ગોપબાળો હતા, બધાએ પોતાની જે લાઠી હોય છે, લકડી હોય છે, એનો સહારો આપેલો હતો, એનો સપોર્ટ આપ્યો હતો, એટલે ઉપાડ્યું હતું. મારા લાલામાં એટલી શક્તિ નથી ગઈ. પછી કે કોઈ કે તારા લાલાએ જોતો કાલિયા મર્દન કરી નાખ્યું, કાલિયા નાગને પણ હરાવી નાખ્યું. તો યશોદા મૈયા કે ના રે ના, એ શું કાલિયાને એ હરાવી શકે? એ તો એક વાંદરો પણ એની પાછળ પડે ને તો ડરી જાય છે, મારી પાછળ એ સંતાઈ જાય છે. એવી રીતે માનવામાં આવે. અને પછી કાલિયા મર્દનની જે ઘટના થાય છે એની પાછળ પણ જયારે ભગવાન આવે છે ને, યમુના નદીના કિનારે જયારે આવે છે કાલિયાને પરાસ્ત કરીને, તો બધા જે ત્યાં ગોપ બાળોને બધા હાજર હોય છે, ગોપીઓ, એ બધા શું કરે કે ટોવેલમાં, કપડામાં એને વીંટાવી નાખે છે કે એમને એમ થાય છે કે અમારા લાલાને શરદી ન થઈ જાય, ઠંડી ન લાગી જાય, એવી રીતે. તો એ યોગ માયામાં મુકાયેલા હોય છે એટલે ભક્તો સાથે પોતાના જે શુદ્ધ ભક્ત છે એમને જ ગોપીઓને આવા બધા જે છે અવતાર, જયારે ભગવાને કૃષ્ણ રૂપે અવતાર લીધું હતું ત્યારે એ ભગવાનની લીલામાં સહભાગ કરી શકે છે. પછી જયારે કંસને મારે છે ત્યારે એમનો એક મિત્ર કહે છે એમાં શું મોટી વાત છે? જો તું કંસ, ચાણૂર ને મુષ્ટિ એ લોકોને મારે તો કોઈ કઈ મોટી વાત નથી. મારી સાથે યુદ્ધ કર તો તને માનીએ.
તો ભગવાન તરત જ આવી જાય છે યુદ્ધ ભૂમિમાં, અખાડામાં આવે છે અને પછી બંનેમાં ફાઇટિંગ થાય છે અને એમનો જે મિત્ર હોય છે એ કૃષ્ણને ઉઠાવીને આમ પટકી નાખે છે. તો પછી કહે છે જોયું, કૃષ્ણમાં કઈ એટલી શક્તિ નથી, મેં તો પરાસ્ત કરી નાખ્યું. આવી રીતે ભગવાન પોતાના ભક્તોને, પોતાના જે ગોપ મિત્રો છે, માતા છે, એ બધાને યોગ માયામાં મૂકે છે. એવી જ રીતે અર્જુનજી પણ અહીંયા યોગ માયામાં મુકાયેલા છે. એટલે એ આવી રીતે વિષાદ કરી રહ્યા હતા. કાલના અધ્યાયમાં આપણે જોયું અને યુદ્ધનો કરવાના કારણો આપી રહ્યા હતા. હવે આપણે જોઈશું કે આ અધ્યાયમાં, બીજા અધ્યાયમાં, જ્યારે અર્જુનજી શિષ્યત્વ સ્વીકારે છે કૃષ્ણ ભગવાનનું અને કૃષ્ણ ભગવાનને ગુરુના સ્થાને સ્થાપે છે, ત્યાર પછી એમને ગુરુ તરીકે જ્ઞાન આપવાનું ભગવાન શરૂ કરે છે. તો અત્યાર સુધી કૃષ્ણ એ એક પણ સલાહ આપી ન હતી, તેઓ ફક્ત સાંભળી રહ્યા હતા. હવે તે બોલવાનું શરૂ કરે છે. આખો એક અધ્યાય જાય છે પણ કૃષ્ણ કઈ બોલતા નથી, સાંભળે છે. કારણ કે ગુરુની ગુણવત્તા જોઈ રહ્યા છે. તો ગુરુ કેવા હોય છે કે પેલા ધ્યાનથી સાંભળે કે એનું શિષ્ય શું કહી રહ્યું છે. અને પછી આપણે આગળ પણ જોઈશું કે જ્યારે જ્યારે પણ અર્જુનજી જે છે કે એ પ્રશ્નો કરે છે. હવે આ જે ગીતા છે એને ગ્રંથરાજ પણ કહેવામાં આવે છે. શું કામ? કારણ કે બીજા જો ગ્રંથ આપણે જોઈએ અથવા પ્રવચનો હોય તો એમાં શું થાય જનરલી કે આચાર્ય હોય, મહંતો હોય, ગુરુદેવ જે હોય છે એ બોલ્યા કરે અને પછી બાકી જે શિષ્યો હોય એમને સાંભળવાનું હોય છે, અથવા તો કોઈ ગ્રંથ ખોલીએ તો એમને વાંચન કરવાનું હોય છે. પણ ભગવદ ગીતા એવું છે કે જ્યાં એક તરફ પ્રશ્ન કરી રહ્યા છે અર્જુનજી અને ભગવાન બધા પ્રશ્નોના ઉત્તર આપી રહ્યા છે. અને એ પણ પોઈન્ટ ટુ પોઈન્ટ આન્સર આપે છે. શોર્ટમાં આન્સર આપે છે, પોઈન્ટ ટુ પોઈન્ટ આન્સર આપે છે. હવે આમ જોવા જઈએ તો જે 5 કારણો આપ્યા હતા અર્જુનજીએ, એ 5 કારણોના આન્સર ભગવાન અહીંયા બીજા અધ્યાયમાં આપી દે છે. તો ભગવદ ગીતા અહીંયા જ પૂરી થવી જોઈએ. પણ પછી અર્જુનજી હજી પણ નાના નાના પ્રશ્નો પૂછી રહ્યા છે આપણા માટે, કે આપણને પણ ડે ટુ ડે લાઈફમાં કન્ફ્યુઝન થયા કરે કે શું કરવું જોઈએ, શું નહીં કરવું જોઈએ. આપણે કાલે જોયું હતું ને કે મેન્યુઅલ છે લાઈફનું, તો એટલી મોટી, એટલી પ્રિશિયસ આપણને જો માનવ જીવન મળ્યું છે તો એની સાથે પણ એક મેન્યુઅલ આવ્યું છે, એ છે ભગવદ ગીતા. તો હવે આપણે જોઈશું ભગવદ ગીતા 2.2. શ્રી ભગવાન ઉવાચ કૃતસ્ત્વાકશ્મલમ ઇદમ વિષમે સમુપસ્થિતમ અનાર્યજુષ્ટમ સ્વર્ગ્ય કીર્તિકરમ અર્જુન. પુરુષોત્તમ પરમેશ્વરે કહ્યું, હે અર્જુન, તારા મનમાં આવી મલિનતા ક્યાંથી આવી? જીવનનું મૂલ્ય જાણનાર મનુષ્ય માટે તે લેશ માત્ર યોગ્ય નથી. તેનાથી ઉચ્ચતર લોકની નહીં પરંતુ અપયશની પ્રાપ્તિ થાય છે. કે અર્જુનજી કહી રહ્યા હતા કે યુદ્ધ ન કરવાના જે કારણો બતાવી રહ્યા હતા. હવે હરેક કારણના, હરેક જે પ્રશ્ન હતા, જે એક એક કારણના ઉત્તરમાં ભગવાન અહીંયા ખૂબ સરસ સમજાવી રહ્યા છે. હવે તો પછી ભગવાન એમને જણાવી રહ્યા છે કે આવું તો કેમ વિચારે છે કે આ જે કરુણા કરી રહ્યો છે, તો કરુણા જે કરી રહ્યો છે, હવે તારા જે આ બધા શત્રુઓ છે તારી સમક્ષ જે ઉભા છે એ એવું નહીં વિચારે કે કેટલી કરુણા હતી અર્જુનજીમાં. જો તો કરુણાને કારણે આપણે બધાને ક્ષમા કરી દીધું, આપણી સાથે યુદ્ધ પણ ન કર્યું, એવું નહીં વિચારે. એ તો કહે છે કે અર્જુન તો ફૂસરો હતો, એ તો ડરપોક હતો, અથવા તો કહે છે કે એ તો ભગડો હતો, જો યુદ્ધ ભૂમિ છોડીને ભાગી ગયો તો તારી અપકીર્તિ થશે, અપયશની પ્રાપ્તિ થશે તને. હવે આવે છે 2.7. તો આપણે કાલે જોયું હતું ને કે એક એક શ્લોક અહીંયા આપણે લેવાનું 1 કલાકમાં પોસિબલ નથી, તો જે કંઈ પણ ઇમ્પોર્ટન્ટ શ્લોક છે એ આપણે લઈએ છીએ. તો આ જે શ્લોક છે એ પણ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. કાલે આપણે જોયું હતું ને કે જેવી રીતે 1.1 હતું ધર્મ ક્ષેત્રે કુરુક્ષેત્રે કંઠસ્થ કરવું જોઈએ, એવી જ રીતે આ જે શ્લોક છે 2.7 એ પણ ખૂબ મહત્વનો છે. તો એને પણ જરૂરથી કંઠસ્થ કરવાની કોશિશ કરવી જોઈએ. અને આપણે જે ઇસ્કોનમાં છે ને કે 108, હવે ભગવદ ગીતામાં તો ટોટલ 700 શ્લોક છે, તો બધા કંઠસ્થ કરીએ તો ખૂબ સારી વાત છે. પણ જો આપણાથી ન થાય તો એમ કહેવામાં આવે છે કે 108 ઇમ્પોર્ટન્ટ શ્લોક છે, જેની યાદી તમને ગ્રુપમાં મળી રહેશે. તો એ જરૂરથી કંઠસ્થ કરવાનો ટ્રાય કરવો જોઈએ. તો આમાંથી જ એક શ્લોક આ પણ છે 2.7, તો જેને શરણાગતિનો શ્લોક પણ કહેવામાં આવે છે. હવે જ્યારે અર્જુનજીને કાંઈ ખબર જ નહોતી પડતી તો પછી શું કરે છે, છેલ્લે ભગવાનની શરણાગતિ સ્વીકારે છે. કાર્પણ્ય દોષોપહત સ્વભાવ પૃચ્છામિ ત્વામ ધર્મ સમ્મૂઢ ચેતા યચ્છ્રેયસ્યાનિશ્ચિતં બ્રૂહિ તન્મે શિષ્યસ્તેહં શાદે મામ ત્વામ પ્રપન્નમ. તો હવે હું સંકુચિત યુક્ત દુર્બળતાને કારણે મારું કર્તવ્ય ભૂલી ગયો છું અને
મનની બધી સ્વસ્થતા ખોઈ બેઠો છો. આવી સ્થિતિમાં હું આપને પૂછી રહ્યો છું કે મારે માટે કલ્યાણકારી હોય તે ચોક્કસપણે કહેવાની કૃપા કરો. હું આપનો શિષ્ય છું અને આપને શરણાગત છું. કૃપા કરીને મને ઉપદેશ આપો. તો શરણાગતિ હવે અર્જુનજી ભગવાનની સ્વીકારે છે. તો આ જે શ્લોક છે એ આપણને જરૂરથી કંઠસ્થ કરવું જોઈએ. અને જ્યારે આપણને પણ આવી દુવિધા મનસ્થિતિ થાય ને, જ્યારે પણ આપણને લાઈફમાં, ત્યારે આપણે જરૂરથી આ શ્લોકનું પઠન કરવું જોઈએ. તો આપણને જરૂરથી કૃષ્ણજી છે એ રસ્તો બતાવશે. તો અહીંયા અર્જુનજી એક વર્ડ યુઝ કરી રહ્યા છે કે યત શ્રેય, એટલે કે યત શ્રેય, મારી માટે જે શ્રેયસ્કર છે હવે એ મને તમે જણાવો. હવે મને તો ખબર છે કે શ્રેય એટલે શું અને પ્રેય એટલે શું એ આપણે જોઈશું. એ બંને સંસ્કૃત વર્ડ છે. તો શ્રેય એટલે કે લોંગ ટર્મ બેનિફિશિયલ, લાંબા ગાળા માટેનું જે ફાયદાકારી હોય તે. અને પ્રેય એટલે કે શોર્ટ ટર્મ બેનિફિશિયલ, જે ટૂંકા ગાળા માટે આપણા માટે બેનિફિશિયલ હોય તે. તો આપણે બધા જનરલી શું કરીએ કે આપણે પ્રેય જ જોઈએ ને આપણું, કે શોર્ટ ટર્મ માટે શું બેનિફિશિયલ છે. પણ આપણે અર્જુનજી પાસેથી શીખવું જોઈએ કે જ્યારે પણ ભગવાન પાસે માંગીએ આપણે ત્યારે શું માંગવું જોઈએ. તો શ્રેય માંગવું જોઈએ, જે આપણા માટે લોંગ ટર્મ બેનિફિશિયલ હોય એ આપણે ભગવાન પાસેથી માંગવું જોઈએ. તો અર્જુનજી પૂછે છે, જ્યારે પણ ભગવાનને પૂછે છે ને ત્યારે શ્રેયની વાત કરે છે. તો યત શ્રેય, મારા માટે જે શોર્ટ ટર્મ બેનિફિશિયલ તો મને પણ ખબર પડી રહી છે ભગવાન, કે જો અમે યુદ્ધ આ જીતી જઈએ તો મારો જે ભાઈ છે યુધિષ્ઠિર, એને આખા ધરતીનું સામ્રાજ્ય મળી રહેશે. તો હું પણ આખા ધરતીનું સામ્રાજ્ય ભોગવી શકીશ. પણ મને એ બતાવો તમે કે લાંબા ગાળાનો મારો શું ફાયદો થશે, એમાં મારા માટે શ્રેય શું છે એ તમે મને કૃપા કરીને બતાવવાની કૃપા કરો. તો પછી હે ભરતવંશી ધૃતરાષ્ટ્ર, તે વખતે બંને સૈન્યોની વચ્ચે ભગવાન કૃષ્ણએ શોકગ્રસ્ત અર્જુનને સ્મિત પૂર્વક આ વચનો કહ્યા. હવે સંજય જે છે ને એ જણાવી રહ્યા છે ધૃતરાષ્ટ્રને, કારણ કે કાલના અધ્યાયમાં જોયું હતું ધૃતરાષ્ટ્ર પૂછી રહ્યા હતા અને સંજયજી જણાવી રહ્યા હતા. તો બધા કારણો બતાવે છે સંજયજી કે અર્જુનજી એવું કહી રહ્યા છે કૃષ્ણને, યુદ્ધ એમને હાથથી ગાંડીવ સરી રહ્યું છે, યુદ્ધ માટે ના પાડી રહ્યા છે. તો ધૃતરાષ્ટ્ર જે છે એ ક્યાં ને ક્યાં તો રાજી થતા હતા કે ચલો લડ્યા વગર જ મારા પુત્રોની તો વિજય નિશ્ચિત છે. પણ હવે સંજય જે છે એ બધું ડિટેલમાં જણાવી રહ્યા છે, કારણ કે એમને ખબર પડે કે આ યુદ્ધ તો થવાનું છે, કારણ કે કૃષ્ણની ઈચ્છા છે. તો કૃષ્ણ એમને કેવી રીતે મનાવી રહ્યા છે એ જણાવવા માટે હવે આગળ સંજય છે એ બધું વર્ણન કરી રહ્યા છે. અને છે અહીંયા જો આપેલું છે કે સ્મિત પૂર્વક આ વચનો કહ્યા. તો ભગવાન અહીંયા જે ગુરુની ગુણવત્તા આપણે જોઈ રહ્યા હતા કે ગુરુના ગુણ કેવા હોય છે, તો સ્મિત પૂર્વક બતાવી છે. હવે જો બંને સેનાઓની વચમાં અર્જુનજી કહે છે કે રથ લઈ ચલો, તો લઈ જાય છે ભગવાન. અને પછી એ બતાવે છે કે આ તો બધા મારા સગા સંબંધીઓ છે, હવે કેવી રીતે લડું. તો આપણે હોઈએ યુદ્ધ કરવા માટે ના પાડી દે છે. એ જગ્યાએ આપણે હોઈએ તો શું વિચારીએ, હવે તારી તો તને ખબર જ તો હતી યુદ્ધ કરવાની તમારી બધાની ઈચ્છા હતી, એટલે તો તમે મને મોકલ્યું કે દૂત તરીકે તમે મને મોકલ્યું હતું. પછી યુદ્ધ, એટલું મોટું યુદ્ધ થઈ રહ્યું છે, તમને બધાને જ ખબર હતી, એટલું મોટું આયોજન થઈ ગયું, અને હવે તું ના પાડે છે, તો પહેલા જ ના પાડી દેવાની હતી ને, હવે શું કામ તું ના પાડે છે. આપણે અહીં તો ગુસ્સો કરીએ, પણ ભગવાન જે છે એ સ્મિત પૂર્વક કહે છે. જે કંઈ પણ અર્જુનજી પૂછે છે એ બિલકુલ પણ ચીડ્યા વગર ખૂબ શાંતિથી સ્મિત પૂર્વક, અને ઉલટાના કેવા શબ્દો યુઝ કરે છે. તો કાલે આપણે જોયું હતું કે શ્લોકના અકોર્ડિંગ અર્જુનજી અલગ અલગ શબ્દોથી કૃષ્ણને સંબોધે છે કે હે માધવ, હે અચ્યુત, હે ઋષિકેશ. એવી રીતે કૃષ્ણજી પણ અર્જુનને અલગ અલગ નામોથી સંબોધન આપે છે કે હે મહાબાહો, હે પરંતપ, એવા શબ્દો યુઝ કરીને અર્જુનજીને બોલાવે છે. આપણે હોઈએ તો કેવું કહીએ, હવે તું આવી પરિસ્થિતિમાં કહે છે, આપણે ગુસ્સો થઈ જઈએ, ચીડચીડ કરીએ આપણે, પણ ભગવાન સ્મિત પૂર્વક કહી રહ્યા છે. તો એ પણ એક ગુરુની વિશિષ્ટતા છે કે શ્રેષ્ઠ ગુરુ ની ગુણવત્તા છે કે કેવા હોવા જોઈએ. અને ભગવાન સ્મિત પૂર્વક કહે છે એનો અર્થ એ પણ નથી કે હા હવે તને ખબર પડી ને, હવે કેવી રીતે પૂછી રહ્યો છે તું, આવી રીતે પણ નહીં. સ્મિત પૂર્વક કહે છે કારણ કે ભગવાનને ખબર છે કે હવે સાચે રસ્તે આવ્યો છે. હવે જયારે શરણાગતિ સ્વીકારી છે અર્જુનજીને, એનો મતલબ કે હવે તું સહી રસ્તા ઉપર આવ્યો છે, એવી રીતે કહે છે. તો પછી ભગવાન એમને કહે છે કે શ્રી ભગવાન ઉવાચ અશોચાનન્વશોચસ્વમ પ્રજ્ઞાવાદાંશ ભાષસે ગતાસૂન અગતાસુંશ્ચ નાનુશોચંતિ પંડિતા. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા,
તો વિદવત્તા ભરી વાતો કરે છે, પરંતુ જેનો શોક કરવા જેવો નથી તેના માટે તો શોક કરી રહ્યું છે કે ગતાસુનો અગતાસુંશ્ચ, એટલે કે ગતાસુન એટલે કે જે ગયા છે અને અગતાસુંશ્ચ એટલે કે જે જીવિત છે. તો બંને માટે પણ દુઃખ કરવાનું વ્યર્થ છે. બંને માટે જો તું દુઃખ કરે તો બંને પણ યોગ્ય નથી. જે વિદ્વાન હોય છે તેઓ જીવિત કે મૃત માટે શોક કરતા નથી. હવે વાતો તો તું પંડિતો જેવી કરે છે. ભગવાન કહે છે કે પણ તું જેના માટે શોક કરવા જેવું નથી એના માટે શોક કરી રહ્યું છે. ન ત્વેવાહમ જાતુ નાસમ ન ત્વમ નેમે જનાધિપઃ ન ચૈવ ન ભવિષ્યામઃ સર્વે વયમત પરમ. એવું ક્યારેય ન હતું કે જ્યારે હું ન રહ્યો હોઉં કે તું ન રહ્યો હોય અથવા તો આ બધા રાજાઓ ન રહ્યા હોય, અને એવું પણ નથી કે ભવિષ્યમાં આપણે બધા નહીં હોઈએ. ભગવાન કહી રહ્યા છે કે એવો કોઈ સમય હતું જ નહીં કે હું નહોતું, તું નહોતું, અથવા તો કોઈ આ બધા જે રાજા તારી સમક્ષ છે એ બધા નહોતા. તો આપણે હંમેશાથી છીએ. તો શું કામ તું શોક કરી રહ્યો છે? તો હવે આપણને થાય કે આપણે પહેલા પણ હતા, તો યુ આર નોટ વોટ યુ થિંક, તો દેન હુ યુ આર. તો આપણે તો એમ વિચારીએ છીએ કે આપણે આ શરીર છીએ, પણ આપણે શરીર નથી. પછી આપણે કોણ છીએ? આપણને આ પ્રશ્ન થઈ શકે. હું કોણ છું? શું હું આ શરીર છું? આપણું શરીર બનેલું છે, એક સાઈડ તમે જોઈ શકો છો તો પંચમહાભૂત છે. પંચમહાભૂતથી શરીર બનેલું છે. આપણું જે ગ્રોસ બોડી છે એ બનેલી છે પંચમહાભૂતથી. આ જે ભૌતિક શરીર છે. પછી એક સૂક્ષ્મ શરીર હોય છે જે 3 ગુણોથી બનેલું હોય છે, મન, બુદ્ધિ અને અહંકાર. તો આપણને થાય કે તો આપણે આ શરીર નથી તો પછી કોણ છીએ આપણે? લિવિંગ એન્ડ નોન લિવિંગ થિંગ્સ, કે બધા જે કંઈ પણ છે કે બધાને ખબર છે કે લિવિંગ થિંગ્સ શું છે. બધા જે જીવ માત્ર છે, 84 લાખ યોનિઓ છે, અથવા તો જે નોન લિવિંગ થિંગ્સ છે તો પથ્થરો છે, નદીઓ છે, એ બધું તો આપણે શું છે આપણને પ્રશ્ન થઈ શકે. તો ભગવદ્ ગીતાનો પ્રથમ પાઠ છે કે આપણે આ શરીર નથી. તો કાર અને ડ્રાઈવરનું અહીંયા એક એક્ઝામ્પલ આપેલું છે. તો કાર હોય છે તો કાર જે છે એ પોતાની મેળે ચાલી શકે કે કારમાં કોઈ બેઠેલું નથી અને કાર ચાલી રહી છે, એવું થઈ શકે? હા, એક અલગ વાત છે કે હમણાં આવા રોબોટ બન્યા છે, સેન્સર બન્યા છે, જેના કારણે ઓટોમાઇઝડ કાર પણ છે, તો એ પોતાની મેળે ચાલે છે. પણ જનરલી શું હોય છે કે ડ્રાઈવર હોય છે, એ કારમાં બેઠેલું હોય છે, એ કારને ચલાવે છે, ત્યારે જ કાર ચાલી શકે છે. તો સેમ વે આપણે શું છીએ? તો આપણે આ શરીર છીએ, પણ શરીરમાં જે જીવ તત્વ છે, જે આપણે પોતાને જીવિત કહી શકીએ છીએ, એ કોના કારણે કહી શકીએ છીએ? તો શરીરમાં આપણા આત્મા છે, જેના કારણે આપણે જીવિત છીએ. કારણ કે આપણે જોઈ શકીએ કે જ્યારે આત્મા શરીરને છોડીને જાય છે તો બોડી તો ત્યાંની ત્યાં જ રહે છે, પણ એમાં કોઈ ચેતના હોતી નથી. તો જેવી રીતે કારનું છે કે ડ્રાઈવરથી ચાલે છે, એવી રીતે આપણું આ જે શરીર છે ને એ આત્માથી ચાલી શકે છે. તો પછી આપણને પ્રશ્ન થાય કે આત્મા ક્યાં આવેલો છે? તો આત્મા જે છે એ આપણા હૃદયમાં, હૃદયની જે સ્થાન છે આપણું, એની બાજુમાં આવેલું છે. પછી પ્રભુપાદજીની જો તમે ભગવદ્ ગીતા વાંચશો ને તો તમને ખબર પડશે કે એમાં બધું ડિટેલમાં આપેલું છે. ભાવાર્થ જે હોય છે, પ્રભુપાદજીની ભગવદ્ ગીતામાં કેવું છે કે ભગવદ્ ગીતાનો એક એક શ્લોક ઉપર આપેલું હોય, પછી એક સંસ્કૃત વર્ડ. જો આપણને એમ થાય કે સંસ્કૃત તો આપણને આવડતી જ નથી, તો કેવી રીતે આપણે સ્ટડી કરીશું ભગવદ્ ગીતાનો? તો ચિંતાની કોઈ જ વાત નથી, બધી લેંગ્વેજીસમાં ભગવદ્ ગીતા અવેલેબલ છે. તો આપણે સમજો ગુજરાતીમાં લઈએ છીએ તો ગુજરાતીમાં એક વર્ડ જે છે સંસ્કૃતનો, તો એનો એક શબ્દનો ભાવાર્થ ગુજરાતીમાં એનો અર્થ આપેલું હોય છે, અને પછી એના નીચે અનુવાદ. આખો જે શ્લોક સંસ્કૃતમાં હતું એનું ગુજરાતીમાં અનુવાદ શું છે, અને એના પાછળ આવે છે ભાવાર્થ, પરપટ, કે લાંબુ એવું મોટું ભાવાર્થ આપે છે પ્રભુપાદજી કે એ શ્લોકથી ભગવાન શું સમજાવવા આપણને માંગે છે. તો એ ભાવાર્થ જે છે ને એમાં પ્રભુપાદજી બધા જે ગ્રંથો છે, ઉપનિષદો છે, વેદો છે, એનું સાર આપી દે છે આપણને. એ શ્લોકને લગતા જે કંઈ પણ છે ને રેફરન્સમાં, એ બધું જ પ્રભુપાદજી આપણને આપે છે. તો આપણને એમ થાય ભગવદ્ ગીતા પણ વાંચી હોય તો આપણને એમ થાય કે ઘણા બધા વેદો આપણે વાંચી લીધા છે, અથવા તો ઘણા બધા ઉપનિષદોનો ને બધાનો એમાં સાર આપેલો છે. તો આપણને એમ થાય કે એક ગીતા વાંચીને એમ થાય કે ઘણા બધા ગ્રંથો વાંચી લીધા છે. તો અહીંયા ભાવાર્થમાં પ્રભુપાદજી આપે છે આત્માનો સાઇઝ. તો આત્માનો સાઇઝ કેવું છે? તો આપણો જે વાળ હોય છે, તો વાળનો જે અગ્રભાગ હોય છે, ટીપ હોય છે, એનું 10,000મો ભાગ, એક વાળના એક ટીપનો 10,000મો જે ભાગ છે, એટલી સાઇઝ છે આત્માની. એટલે કે એટલું સૂક્ષ્મ હોય છે. તો એ ક્યાં આપેલું છે? હવે આપણને પ્રશ્ન થઈ શકે કે
કારણ કે આપણે એ જ નજરથી જોઈએ ને કે હા એ બધું તમે મનથી ક્યાંથી બોલી રહ્યા છો. તો પ્રભુપાદજી બધાના રેફરન્સ આપે છે. શ્વેતાશ્વર ઉપનિષદમાં આ આપેલું છે કે આત્માનો સાઇઝ કેટલું છે. તો જે મોડર્ન સાયન્સ છે આપણું, એ તો હજી ત્યાં સુધી આત્માના સાઇઝ સુધી એ હજી તો પહોંચી શક્યો નથી. તો અહીંયા આપણે જોઈએ કે એક ઉદાહરણ આપેલું છે કે પાંજરામાં પક્ષી. તો પક્ષી છે, એક રાજા હોય છે, એ પક્ષીને પાંજરામાં મૂકે છે. તો પાંજરો કેવો હોય છે? આખું એવું સોનાનું બનેલું હોય છે અને આખા પાંજરાને ખૂબ શણગારે છે, ખૂબ રત્નોથી શણગારે છે. એ પાંજરાના આજુબાજુ જો તો ફવારા લગાડે છે, ખૂબ સુંદર સુંદર મ્યુઝિક વગાડે છે અને ખૂબ જ ડેકોરેટેડ હોય છે. એકદમ સફાઈ સ્વચ્છતા પાંજરાની તો એકદમ સ્વચ્છ સુંદર અને વાતાવરણ પણ એવું રમ્ય હોય છે. પણ તો પણ શું થાય છે કે જે પક્ષી હોય છે ને, તમે જોઈ શકો છો પિક્ચરમાં, કે પક્ષીનું મૃત્યુ થઈ જાય છે. શું કામ? હરે કૃષ્ણ, કોઈ મને બતાવી શકશે? એને ખોરાક નથી આપતા. જી માતાજી, ખૂબ સરસ. તો કારણ કે મેઇન શું છે જીવવા માટે? તો ખોરાક છે. તો ખોરાક નથી આપતા અને બીજું બધું જ કરે છે, તો પછી શું થાય છે પક્ષીનું? તો એ મૃત્યુ પામે છે. તો સેમ વે આપણે શું કરીએ છીએ કે આપણે આ શરીર માટે, આપણે જોયું ને કે શરીરમાં જે જીવ તત્વ છે, જે ચેતના છે, કોના થ્રુ છે? આત્માની થ્રુ છે. તો આપણે આત્મા માટે કાંઈ નથી કરતા અને શરીર માટે આપણે જયારે ઉઠીએ સવારે ત્યારથી લઈને રાત્રિ સુધી આપણે શરીર માટે કેટલું બધું કર્યા કરીએ છીએ. શરીરની સફાઈ કરીએ, બધું જે કંઈ પણ કરીએ છીએ શરીર માટે જ કરીએ છીએ, પણ આત્મા માટે આપણે કશું જ નથી કરતા. તો આત્માને ખોરાક આપવો ખૂબ જ જરૂરી છે. તો આત્માનો ખોરાક છે હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. આ જે મહામંત્ર છે આ આત્માનો ખોરાક છે. હવે ઘણા લોકોને થઈ શકે કે આ જ મંત્ર શું કામ, અમે તો બીજા મંત્ર કરીએ છીએ, તો એ મંત્ર કરીએ છીએ, તમે કહો છો કે હરે કૃષ્ણ મહામંત્ર જ કરવું જોઈએ, એવું શું કામ? તો તમે બધા ક્લાસમાં મારી સાથે બની રહેજો. તમારા એક એક પ્રશ્નનું તમને ઉત્તર મળી રહેશે. આપણે ડિટેલમાં જોઈશું કે કયા શાસ્ત્રોમાં કયું રેફરન્સ આપેલું છે કે હરે કૃષ્ણ મહામંત્ર કરવાનો શું લાભ છે અને કયા શાસ્ત્રમાં એનું વર્ણન આપેલું છે, એ બધું આપણે જોવાના છીએ. તો આપણે આત્મા છીએ અને આપણે શરીર નથી. તો ભગવદ ગીતાથી જે પહેલું જ આપણને લેસન મળે છે એ છે કે આપણે આત્મા છીએ. જેવી રીતે દેહધારી આત્મા આ વર્તમાન શરીરમાં કુમારાવસ્થામાંથી યુવાવસ્થામાં અને પછી વૃદ્ધાવસ્થામાં એમ નિરંતર પસાર થતો રહે છે, તેવી જ રીતે મૃત્યુ પછી આત્મા બીજા શરીરમાં પ્રવેશે છે. ધીર પુરુષ આવા પરિવર્તનથી મૂંઝાતો નથી. કે હવે આપણે જોઈએ કે જયારે જન્મ થાય છે, જન્મથી અલગ અલગ આપણે અવસ્થામાંથી પસાર થયા કરીએ છીએ. કે પહેલો જન્મ થાય, પછી બાલ્યાવસ્થા હોય છે, પછી કુમારાવસ્થા, જરાવસ્થા અને પછી વૃદ્ધાવસ્થા, અને અંતમાં આપણે આ શરીર છોડી દઈએ છીએ. અને પછી ફરીથી શું થાય છે? તો બીજો જન્મ મળે છે. આપણા જેવા કર્મો હોય છે એના અકોર્ડિંગ આપણને નેક્સ્ટ બર્થ મળ્યા કરે છે. 84 લાખ યોનિમાં આપણે આત્મા જે છે એ ફર્યા કરે છે. તો હવે આગળ આપણે જોઈશું કે આ 84 લાખ યોનિઓમાંથી જો આપણને મુક્ત થવું હોય તો શું કરવું જોઈએ, કેવી રીતે આપણે એમાંથી મુક્ત થઈ શકીએ. અને પુનર્જન્મનું જે વિજ્ઞાન છે આ એક સાયન્સ છે. કે ઘણા લોકો એમ માને છે ને કે આજકાલ ખૂબ ખોટી ધારણાઓ પ્રચલિત થઈ ગઈ છે કે જિંદગી ના મિલેગી દોબારા, તો એક જ વાર જીવન મળ્યું છે, જે કંઈ કરવું હોય કરી લો. આ ખૂબ જ ખોટી ધારણા છે. શાસ્ત્રોમાં એવું ક્યાંય વર્ણન નથી. અને ભગવદ ગીતા જો આપણે વાંચીએ, ત્યારે આપણે વાંચતા નથી એટલે આપણને ખબર જ નથી હોતી. તો બીજા જ અધ્યાયની શરૂઆતમાં ભગવાન બતાવે છે, આત્માનું જ્ઞાન આપે છે અને પુનર્જન્મની પણ વાત કરે છે. તો આ પિક્ચરમાં તમે જોઈ શકો છો કે કેવી રીતે જન્મ થાય છે, પછી અલગ અલગ અવસ્થાથી પસાર થઈને ફરીથી મૃત્યુ થાય છે, ફરીથી જન્મ થાય છે. આ જન્મ મૃત્યુના ચક્રમાં આપણે ફસાય જ કરી છે. તો મૃત્યુ સમયે આત્મા બીજું શરીર લે છે. હરે કૃષ્ણ, જસ્ટ અ મોમેન્ટ. હરે કૃષ્ણ. તો મૃત્યુ સમયે આત્મા બીજું શરીર લે છે. જ્યારે મૃત્યુ થાય છે તો એના પાછળ આપણે જોયું ને હમણાં કે કેવી રીતે શરીર બીજું, જેવી રીતે આપણે વસ્ત્ર બદલીએ છીએ એવી રીતે આત્મા જે છે એ શરીર બદલે છે. કે એક જે લાઈફ સ્પેન પૂરું થયું, એક જન્મ પૂરું થયું, તો પછી બીજા જન્મ માટે બીજું શરીર ધારણ કરે છે. તો આખી આ લાઈફ સાયકલ છે. જન્મ લઈએ છીએ, પછી હર અવસ્થાથી પસાર થઈએ છીએ, વૃદ્ધાવસ્થા આવે છે, મૃત્યુ આવે છે. આખી આ લાઈફ સાયકલ છે.
અને ઉદાહરણ માટે અહીંયા તમને એક એક્ઝામ્પલ આપેલું છે કે જ્યારે નાનકડા હોઈએ છીએ તો કઈ સાયકલ ચલાવી આપણે ટ્રાય સાયકલ ચલાવી છે ને નાના નાના બાળકો, અને પછી થોડાક મોટા થાય ત્યારે બાઇસિકલ ચલાવે છે, પછી તરુણાવસ્થામાં આવે ત્યારે બાઇક ચલાવે છે, અને એની પાછળ કાર ચલાવે છે. તો કેવી રીતે ગ્રેજ્યુઅલી આપણી જે વેહિકલ્સ છે એ આપણા ચેન્જ થયા કરે છે. તો સેમ વે આપણું શરીર જે છે એ અલગ અલગ અવસ્થાથી પસાર થયા કરે છે. અને અહીંયા તમે જોઈ શકો છો કે 84 લાખ યોનિઓ છે. એવું જરૂરી નથી કે આ શરીર તજ્યા પછી ફરીથી આપણને મનુષ્ય જીવન જ મળશે, કારણ કે પદ્મપુરાણમાં ઉલ્લેખ છે આ જે 84 લાખ યોનિઓ છે ને આ બધાનું ડિટેલમાં વર્ણન પદ્મપુરાણમાં આપેલું છે. તો એમાં આપણે જોઈ શકીએ કે કેવળ મનુષ્ય યોનિના 4 લાખ પ્રકાર છે. 4 લાખ યોનિઓ, જે 84 લાખ યોનિમાંથી 4 લાખ યોનિઓ છે ને એ 4 લાખ યોનિઓ મનુષ્ય જન્મની છે. તો એમાં પણ અલગ અલગ હોય છે. તો કેવી રીતે મનુષ્ય યોનિમાં પણ છે તો કયા ઠેકાણે જન્મ મળશે એ પણ બધું આપણા કર્મ ઉપર હોય છે. તો આપણને ઘણીવાર એવું થાય કે શું કામ તમે કહો છો કે ભગવદ ગીતા વાંચવી જોઈએ, હરે કૃષ્ણ મહામંત્રનું જપ કરવું જોઈએ, તો આજે જન્મ મૃત્યુથી તો જ તમે છૂટી શકીએ. ધીરે ધીરે આપણને બધું ક્લાસમાં જોડાયેલા રહેશો તો તમને બધું ખબર પડતું રહેશે. પણ જો આપણને થાય કે આ જન્મમાં તો હવે નથી લાગતું કે પોસિબલ નથી, અમે તો નેક્સ્ટ બર્થમાં કરી લઈશું, તો નેક્સ્ટ બર્થમાં મનુષ્ય જીવન મળવું પહેલી વાત તો એ જ ખૂબ જ દુર્લભ છે. મનુષ્ય જીવન ક્યારે મળે છે? જ્યારે આખી 84 લાખ યોનિઓથી આપણે પસાર થઈ જઈએ ત્યારે મનુષ્ય જીવન મળે છે. અને જો એવા દુર્લભ મનુષ્ય જીવનને આપણે સાર્થક ન કરીએ તો એ વ્યર્થ છે. એટલી બધી અલગ અલગ યોનિઓ છે, ઘણી બધી સૂક્ષ્મ જીવોની યોનિઓ હોય છે, તિર્યંક યોની હોય છે, ઝાડ વૃક્ષ એ પણ બની જાય, કીડી અને કેટલા બધા અલગ અલગ હોય છે કે એ બધા કીડી મકોડા પછી વન્ય પશુઓ છે એ બધા યોનિઓથી પસાર થઈને માંડ આપણને મનુષ્ય જીવન મળે છે. તો હ્યુમન લાઈફ સાયકલ આપેલી છે કે સાયકલ કેવી રીતે ચાલ્યા કરે છે. તો પેલો જન્મ થાય છે, પછી તો યુવાવસ્થા આવે છે, પછી લગ્ન થાય છે, પછી જે છે કે મેચ્યોરિટીની અવસ્થા આવે છે કે રિસ્પોન્સિબિલિટી આપણે બધી આપણી પાર પાડીએ, પછી સિનિયોરિટી આવે છે, જરાવસ્થા, અને પછી મૃત્યુ થઈ જાય છે. આખી લાઈફ સાયકલ આપણી ચાલ્યા જ કરે છે. માત્રા સ્પર્શસ્તુ કૌન્તેય શીતોષ્ણ સુખ દુઃખદા આગમાપાયિનો નિત્યાસ્તાંસ્તિ તિક્ષસ્વ ભારત. હે કુંતી પુત્ર, સુખ તથા દુઃખ નું ક્ષણિક આવવું અને કાળાંતરે તેમનું અદૃશ્ય થવું શિયાળા તથા ઉનાળાની ઋતુઓના આવવા તથા જવા સમાન છે. ભરતવંશી, તેઓ ઇન્દ્રિયાનુભૂતિમાંથી જન્મે છે અને મનુષ્ય તેમને અસ્વસ્થ થયા વિના સહન કરતા અવશ્ય શીખવું જોઈએ. કે હવે સુખ અને દુઃખ માટે કોઈ પ્રયત્ન, જેવી રીતે દુઃખ જે છે આપણા લાઈફમાં આવે છે ને, તો દુઃખ માટે કોઈ પ્રયત્ન કરીએ છીએ? કોઈને દુઃખી થવું હોય છે? નથી થવું હોય. તો બધાને સુખી થવું હોય છે તો પણ દુઃખ તો આવે જ છે ને આપણી લાઈફમાં પ્રયત્ન કર્યા વગર. તો એવી રીતે સુખ પણ આપણી લાઈફમાં આવ્યા જ કરશે, એની માટે કોઈ પણ પ્રયત્ન કરવાની આવશ્યકતા નથી. અને એના સાથે સરખામણી કરે છે ભગવાન. તો શિયાળાની ઋતુ અને ઉનાળાની ઋતુ, આ બંને ઋતુઓ જેવી રીતે આવ્યા જ કરે છે કન્ટિન્યુઅસ, એવી રીતે સુખ અને દુઃખ પણ આવ્યા જ કરે છે. તો જે ધીર પુરુષ છે એ એનાથી વિચલિત થતો નથી. તો અહીંયા જો એક જ વૃક્ષ હોય છે, તો વૃક્ષ કેવું હોય છે? જયારે શિયાળાની ઋતુ હોય ત્યારે કેવું હોય અને ઉનાળામાં કેવો એના બધા પાંદડા ઝડી જાય ને એવું થાય છે, અને શિયાળામાં કેવી રીતે પૂર્ણ ખીલી ઉઠે છે. આ એક વૃક્ષનું ઉદાહરણ આપેલું છે કે એક જ વૃક્ષ છે પણ અલગ અલગ ઋતુમાં અલગ અલગ એની સાથે જે એની અસર એક જ વૃક્ષ ઉપર દેખાવમાં આપણે જોઈ શકીએ છીએ. તો સેમ વે આપણે પણ આપણો એક જ જન્મ છે, એમાં પણ સુખ પણ આવ્યા કરશે, દુઃખ પણ આવ્યા કરશે. તો એમાં વિચલિત થવાની કોઈ જરૂર નથી. ન જાયતે પ્રિયતે વા કદાચિત ત્રાયમ ભૂત્વા ભવિતા ન ભૂયઃ અજો નિત્ય શાશ્વતોયમ પુરાણો ન હન્યતે હન્યમાની શરીરે. આત્મા માટે કોઈ પણ વ્યક્તિ જન્મ નથી અને મરણ પણ નથી. તે ક્યારેય જન્મ્યો ન હતો, જન્મ લેતો નથી અને જન્મવાનો પણ નથી. તે અજન્મ સનાતન ચિરસ્થાયી પુરાતન છે. જ્યારે શરીર હણાય છે ત્યારે પણ તે હણાતો નથી. હવે આત્માનો ગુણધર્મો જે છે અહીંયા ભગવાન બતાવી રહ્યા છે કે કેવા ગુણો છે. તો એ શાશ્વત છે, સનાતન છે, અજન્મા છે,
એને કોઈ પણ શસ્ત્રથી હણાવી શકાતો નથી. શરીરને હણાવી શકાય છે પણ આત્માને ક્યારે પણ હણાવી શકાતો નથી. એને મૃત્યુ પણ નથી ને જન્મ પણ નથી. એ પહેલાથી જ છે, શાશ્વત છે. તો આપણે પણ પહેલાથી છીએ અને ભગવાન પણ પહેલાથી છે. પણ આપણામાં અને ભગવાનમાં ફરક છે. એ ક્યારે ખબર પડે આપણને? જ્યારે આપણે આચાર્યોના શરણે જઈએ. જ્યારે ચોથા અધ્યાય સુધી બની રહેશો તમે, તો ચોથા અધ્યાયમાં આપણને ખબર પડશે કે ગુરુના શરણે જવાના શું ફાયદાઓ છે, શું કામ ગુરુના શરણે જવું જોઈએ. આપણને એમ થાય કે આપણે પોતાની મેળે જ ભગવદ્ ગીતા વાંચી લઈએ તો એમાં શું છે. તો આચાર્યોની પાસે આપણે જઈએ છીએ, ગુરુની શરણમાં જઈએ છીએ, તો જ આપણને જે છે કે આખો એનો મિનિંગ સમજાય છે ભગવદ્ ગીતાનો. આપણે પોતાની મેળે વાંચીએ અને ભગવદ્ ગીતા વાંચીએ પણ શરણાગતિ જો આપણામાં ન હોય, આપણે ક્યારે પણ ભગવદ્ ગીતાને સમજી ન શકીએ. આપણે 2.7 હમણાં જ જોયું છે કે અર્જુનજી કેવી રીતે શરણાગતિ સ્વીકારે છે ભગવાનની. તો શરણાગતિ સ્વીકારીએ, આચાર્યોના શરણે જઈએ, તો જ આપણને ભગવદ્ ગીતા સમજાઈ શકાય છે. અધરવાઇઝ આપણે ક્યારેય ભગવદ્ ગીતા સમજી શકતા નથી. તો આપણને ખબર પડી કે આપણે પણ શાશ્વત છીએ અને ભગવાન પણ શાશ્વત છે. પણ આપણામાં અને ભગવાનમાં શું ફરક છે? તો આપણે અણુ છીએ અને ભગવાન જે છે એ વિભુ છે. ભગવાન શક્તિમાન છે અને આપણે ભગવાનની શક્તિ છે. 7મા અધ્યાયમાં આપણે જોઈશું કે ભગવાન પોતાની પરા અને અપરા શક્તિ વિશે કહેશે. તો આપણે જે જીવ આત્મા બધા જીવો છે એ ભગવાનની શક્તિ છે. તો ભગવાનની શક્તિ છે, ભગવાન શક્તિમાન છે. તો શક્તિનું કામ છે શક્તિમાનને સેવવું. તો જ્યારે આપણે ભગવદ્ ગીતા વાંચીએ તો આપણને ખબર પડે કે ચૈતન્ય મહાપ્રભુએ, પ્રભુપાદે અહીંયા વર્ણન આપેલું છે એમાં, કે ચૈતન્ય ચરિતામૃતમાં ચૈતન્ય મહાપ્રભુ આપણને કહે છે કે જીવેર સ્વભાવ હૈ કૃષ્ણ નિત્ય દાસ. તે જીવેર સ્વરૂપ હૈ કૃષ્ણ નિત્ય દાસ. તો જીવનું સ્વરૂપ શું છે? તો એનું સ્વરૂપ એ છે કે એ કૃષ્ણનું નિત્ય દાસ છે. તો આપણને જયારે ખબર પડે કે આપણે બધા કૃષ્ણના દાસ છીએ, તો આપણે એવી રીતે ભક્તિમય સેવા દ્વારા ભગવાનને પ્રસન્ન કરવા માટે કાર્ય કરીએ, ન કે પોતાને પ્રસન્ન કરવા માટે. તો આ જે આત્મા છે એ શાશ્વત છે, સનાતન છે. જેવી રીતે મનુષ્ય જૂના વસ્ત્રો તજીને નવા વસ્ત્રો ધારણ કરે છે, તેવી રીતે આત્મા વૃદ્ધ તથા નકામા શરીરો તજી તે નવા ભૌતિક શરીર ધારણ કરી લે છે. હમણાં જ આપણે જોઈએ કે આપણે શરીર જયારે ભૌતિક શરીરમાં હોઈએ છીએ ત્યારે જેવી રીતે વસ્ત્ર પરિવર્તન કરીએ છીએ, એવી જ રીતે આત્મા જે છે એ એક જન્મ જયારે પૂરો થાય છે ત્યારે જૂના શરીરને ત્યજીને નવું શરીર ધારણ કરી લે છે. નયનમ છિન્નંતિ શસ્ત્રાણી નયનમ દહતિ પાવકો ન ચૈનમ ક્લેદયંત્યાપો ન શોષયતિ મારુતઃ. આ આત્માને કોઈ પણ શસ્ત્રથી છેદી શકાતો નથી, અગ્નિથી બાળી શકાતો નથી, પાણીથી ભીંજવી શકાતો નથી કે પવનથી સૂકવી શકાતો નથી. હજી અહીંયા ગુણધર્મો બતાવી રહ્યા છે ભગવાન કે આત્મા કેવી છે. તો ન તો એને અગ્નિથી બાળી શકીએ છીએ, અથવા પાણીથી ભીંજવી શકીએ છીએ, અથવા તો એને સૂકવી શકીએ છીએ, પવનથી સૂકવી પણ શકતા નથી. હવે અહીંયા આવે છે ચિત્રકેતુ મહારાજની એક ઘટના. શ્રીમદ ભાગવતમની એક ઘટના છે ચિત્રકેતુ મહારાજની ઘટના. ખૂબ લાંબી ઘટના છે પણ આપણે અહીંયા શોર્ટમાં લેવાની કોશિશ કરીશું. કે ચિત્રકેતુ નામના એક રાજા હોય છે. એ ખૂબ મોટા સમ્રાટ હોય છે, ખૂબ વૈભવ હોય છે એમની પાસે, ખૂબ રાણીઓ હોય છે એમની. પણ એમને એક જ દુઃખ હોય છે કે એમને કોઈ પણ સંતાન હોતું નથી. તો એક વખત શું થાય છે કે એમની ત્યાં અંગીરા ઋષિ આવે છે. તો અંગીરા ઋષિની ખૂબ સરસ સેવા કરે છે. આજે ચિત્રકેતુ રાજા હોય છે, ખૂબ સારી સેવા કરે છે. તો અંગીરા ઋષિ જાણી જાય છે કે આ જે રાજા છે એમને કોઈ તો દુઃખ સતાવી રહ્યું છે, પ્રસન્ન નથી. એ જાણી જાય છે. તો એ પૂછે છે કે હે રાજન, કયું દુઃખ છે તમને? શું કામ તમે એટલા ચિંતિત દેખાઈ રહ્યા છો? તો પછી ચિત્રકેતુ રાજા કહે છે કે આમ તો ભગવાનની દયાથી મારી પાસે બધું જ છે, પણ બસ કેવળ મને સંતાન નથી કોઈ. તો પછી અંગીરા ઋષિ કહે છે કે હે રાજા, જો તું હમણાં સંતાન નથી તો પણ દુઃખી છો, અને સંતાન જો તને મળી જાય ને તો પણ તું દુઃખી જ રહેશે. તો પછી ચિત્રકેતુ રાજાને એમ થાય છે કે અંગીરા ઋષિને એવું કહેવું છે, એનું મતલબ એવું હશે કે આ જે સંતાન મારું જો હોય તો એ ખૂબ ઉડાઉ હશે, મોટો થઈને ખૂબ ઉડાઉ થશે અને મારું બધું ધન એ લૂંટાવી દેશે, એવું કઈક મતલબ હશે. તો પછી ચિત્રકેતુ રાજા કહે છે કે ભલે ને એવું હોય તો પણ મને સંતાન તો જોઈએ છે. તો પછી અંગીરા ઋષિ જે હોય છે ને પોતાના તપના બળથી રાજાને સંતાન અપાવે છે. તો પછી શું થાય છે કે એ જે રાણીથી જે ચિત્રકેતુ રાજા છે એમને સંતાન થાય છે ને, એ રાણી પ્રત્યે એ
ભેદભાવ કરે છે, કે એટલે એમની સાથે ખૂબ સારો બિહેવ કરે છે અને બાકીની રાણી હોય છે એમની પ્રત્યે દુર્લક્ષ કરે છે. તો પછી બીજી બધી રાણીઓ જોઈ છે તો એમને ઈર્ષ્યાની ભાવના આવે છે. એ બધી વિચાર કરે છે કે હવે તો રાજા ખૂબ બદલાઈ ગયા છે, હવે તો એ પેલી રાણીને જ ધ્યાન આપે છે, અમારી તરફ તો જોતા નથી, અમને ધ્યાન નથી આપતા. તો બધી રાણીઓ જે બીજી હોય છે ને એ બધી ભેગી થઈને એક પ્લાન કરે છે. શું કરે છે કે એ વિચારે છે કે આ જે પુત્ર છે ને, આ નયું જે બાળક આવ્યું છે ને, એના કારણે બધું થઈ રહ્યું છે, તો આપણે એને જ મારી દઈએ. એવું બધા રાણીઓ ભેગી થઈને વિચાર કરે છે અને શું કરે છે કે બધા એને વિષ આપી દે છે, નાનકડા બાળકને જે હમણાં જ જન્મેલું હતું તો એને વિષ આપી દે છે અને એ બાળકનું મૃત્યુ થઈ જાય છે. હવે વિચાર કરો કે એટલા વર્ષો પાછળ સંતાન થયું હતું ચિત્રકેતુ રાજાને. તો ચિત્રકેતુ રાજા અને જે રાણીથી સંતાનની પ્રાપ્તિ થઈ હતી તો એટલો રડે છે, એટલો દુઃખ, એટલો કાળો કલ્પાત કરી દે છે કે એટલો દુઃખનો ત્યાં માહોલ બની જાય છે. પછી ત્યાં નારદજી પધારે છે અને નારદજીની સાથે અંગીરા ઋષિ પણ આવે છે. તો નારદજી આવીને પૂછે છે કે એટલો બધો શોક શું કામ કરી રહ્યા છો રાજા? તો પછી રાજા જણાવે છે કે એટલા વર્ષો પાછળ કેવી રીતે અંગીરા ઋષિના તપના બળથી એમને સંતાન પ્રાપ્તિ થઈ હતી અને હમણાં નાનકડું બાળક એમને મારી સાથે વાત પણ નહોતી કરી, એકદમ નાનકડું છે, તો અમને છોડીને ચાલ્યું ગયું છે, તો એમને ખૂબ દુઃખ થઈ રહ્યું છે. તો એ દુઃખ પોતાનું જણાવે છે નારદ ઋષિને. તો પછી નારદજી કે છે કે તો તારી શું ઈચ્છા છે? તો એ કહે છે કે મને એની સાથે વાત કરવી હતી, એક વખત તો મને વાત કરી શકું હું, એવું કઈ કરો. પછી નારદજી અને પછી જે અંગીરા ઋષિ હતા એ શું કરે છે કે કહેવાય છે ને કે જયારે આપણે શરીર છોડીએ ને ત્યારે આત્મા થોડાક સમય માટે શરીરની આસપાસ જ હોય છે. તો પછી થોડાક ક્ષણો માટે એ આત્માને શરીરમાં ફરીથી પ્રવેશ કરાવી દે છે. તો આત્મા પાછો આવે છે અને પૂછે છે રાજાને કે તમે શું કામ રડી રહ્યા છો, શું કામ એટલો શોક કરી રહ્યા છો? તો ચિત્રકેતુ રાજા કહે છે કે અને તમે કોણ છો, આવું પૂછે છે. એ જે બાળકો છે ને નાનકડું, જેમાં આત્મા ફરીથી પ્રવેશ કર્યું, એ પૂછે છે કે શું કામ એટલું શોક કરી રહ્યા છો અને કોણ છો તમે? તો પછી એને એટલું આશ્ચર્ય થાય છે કે શું પૂછે છે. તો એ કહે છે કે બેટા હું તારો પિતા છું. તો પછી આત્મા જે શરીરમાં આવ્યું બાળકના એ પૂછે છે કે પિતા છો તો કયા જન્મના પિતા છો તમે મારા? કારણ કે મારા તો અસંખ્ય જન્મ થઈ ગયા છે. તો પછી ચિત્રકેતુ રાજાને ખૂબ નવાઈ લાગે છે કે આ શું કહી રહ્યો છે. તો પછી એ બાળક જણાવે છે કે એક વખત તો હું કીડીની યોનિમાં હતો, એક વખત પશુની યોનિમાં હતો, એક વખત તો હું રાજા ઇન્દ્ર પણ હતો, દેવતાઓનો રાજા. પછી એક વખત મનુષ્ય યોનિમાં આવ્યો. મારે તો ઘણા બધા જન્મ થઈ ગયા છે. તમે કયા જન્મના પિતા છો? તો પછી એ આત્મા જે ફરીથી નાના બાળકમાં પ્રવેશે છે એ ચિત્રકેતુ રાજાને જ્ઞાન આપી જાય છે. પછી ચિત્રકેતુ રાજાને જ્ઞાન થાય છે આપણે શરીર નથી અને આપણે આત્મા છીએ. તો એવી એક જે શ્રીમદ ભાગવતમની ખૂબ સરસ અને ખૂબ મોટી ઘટના છે ચિત્રકેતુ મહારાજની. તો આપણા અધ્યાયને લગતી હતી તો એટલે આપણે અહીંયા લીધી છે. તો જેણે જન્મ લીધો છે તેનું મરણ નિશ્ચિત છે અને મરણ પછી તેનો પુનર્જન્મ પણ નિશ્ચિત છે. માટે જે નિવારી ન શકાય એવા તારા કર્તવ્ય કર્મ અંગે તું શોક કરે તે યોગ્ય નથી. તો અહીંયા ભગવાન પુનર્જન્મનું જે જ્ઞાન છે એ આપી રહ્યા છે. તો જન્મ જેણે લીધું છે એની મૃત્યુ નક્કી છે અને મૃત્યુની પાછળ ફરીથી જન્મ. તો જન્મ, મૃત્યુ અને એવી રીતે પુનર્જન્મ પણ નક્કી જ છે. બધા જીવો આરંભે અવ્યક્ત હોય છે, મધ્યાવસ્થામાં વ્યક્ત થાય છે અને વિનાશ થયા પછી ફરીથી અવ્યક્ત થઈ જાય છે. તો પછી શોક કરવાની શી જરૂર છે? હવે અહીંયા છે કે આરંભમાં બધા અવ્યક્ત હતા, પછી વચમાં વ્યક્ત થયા. એનો અર્થ છે કે જયારે ગોલોક ચાર્ટ તમે જોશો ને ત્યારે તમને ખબર પડશે ડિટેલમાં કે બ્રહ્માજી જે છે ને, બ્રહ્માજીની જયારે દિવસ અને રાત્રિ થાય છે ને ત્યારે રાત્રિ જયારે થાય છે ત્યારે મિની પ્રલય કહેવામાં આવી છે. તો ત્યારે ફરીથી બધા જીવો જે છે અવ્યક્ત થઈ જાય છે અને પછી એક મહાપ્રલય હોય છે. એટલે કે બ્રહ્માજી સાથે આખું જે ભૌતિક વિશ્વ છે એ આખું વિશ્વ કારણોદકશાહી વિષ્ણુમાં, મહાવિષ્ણુમાં જયારે સમાઈ જાય છે ને ત્યારે એને કહેવામાં આવે છે મહાપ્રલય. તો પ્રલયના સમય એ ફરીથી અવ્યક્ત થઈ જાય છે અને બ્રહ્માજીની જયારે રાત્રિ થાય છે ત્યારે પણ અવ્યક્ત થઈ જાય છે. તો એવી રીતે વચનો જે કાળ છે ત્યારે અભૌતિક જગતમાં બધા જીવો વ્યક્ત થાય છે. તો સ્ટાર્ટિંગમાં અવ્યક્ત હતા, પછી પણ અવ્યક્ત રહે છે અને વચનો જે સમય છે એટલે કે જયારે આપણે ભૌતિક સૃષ્ટિમાં હોઈએ છીએ ત્યારે આપણે ફરીથી વ્યક્ત થઈએ છીએ. તો ભગવાન કહે છે કે શોક કરવાનું તો કોઈ કારણ નથી. હે ભરતવંશી, શરીરમાં રહેનારો આત્મા સનાતન છે અને તેનો ક્યારેય વધ કરી શકાતો નથી. માટે તારે
કોઈ પણ જીવ માટે શોક કરવાની જરૂર નથી. હવે બધા જ જીવો સનાતન છે, કારણ કે બધા જીવો કેવી રીતે સનાતન છે? આ શરીર તો ભૌતિક છે, એ તો અહીંયા છોડી જવાનું છે, પણ એનામાં જે આત્મા નિવાસ કરે છે એ સનાતન છે. હે કુંતી પુત્ર, જો તું યુદ્ધમાં હણાઈ જઈશ તો સ્વર્ગ પ્રાપ્ત કરીશ, અથવા તો જો તું જીતી જઈશ તો પૃથ્વીના સામ્રાજ્યનું સુખ ભોગવીશ. તેથી દૃઢ નિશ્ચયપૂર્વક ઊભો થા અને યુદ્ધ કર. ભગવાન કહે છે કે અર્જુનજી જે જણાવી રહ્યા હતા ને કે મને તો એમાં હમણાં સુધી આપણે જોયું કે જે અર્જુનજીના બીજા કારણો હતા, કરુણા હતી, એના કારણે આન્સરમાં ભગવાને કીધું કે આપણે તો શરીર નથી, આપણે આત્મા છીએ, તો શું કામ તું શોક કરી રહ્યો છે? પછી અર્જુનજીને હતું કે કોઈ આનંદ નથી, બીજો જે કારણ આપ્યું હતું, તો એના આન્સરમાં ભગવાન કહે છે કે જો તારી તો તને તો બંને હાથમાં તારા તો લાડવા છે. જો તું મૃત્યુ પામીશ, આ ધર્મ ક્ષેત્ર છે, તો અહીંયા જો તું મૃત્યુ પામીશ તો તને તો સ્વર્ગની જે છે પ્રાપ્તિ થશે, સ્વર્ગમાં તું સુખ ભોગવીશ. અને જો તું જીતી જાય છે તો શું થાય છે? તો આખા પૃથ્વીનું તને સામ્રાજ્ય મળે છે, તો તને તો દુઃખ કરવાનું કારણ જ નથી. જો અહીંયા જોઈ શકીએ છીએ આપણે કે જો જીતી જાય છે તો આખા પૃથ્વીનું સામ્રાજ્ય મળે છે, અને જો હારી જાય અને મૃત્યુ પામે તો સ્વર્ગલોકમાં બધા સુખ ભોગવી શકે છે. તો તમારા દુશ્મનો તમને ઘણા નિર્દય શબ્દોમાં વર્ણવશે અને તમારી ક્ષમતાનો તિરસ્કાર કરશે. તમારા માટે વધુ પીડાદાયક શું હોઈ શકે? તો ભગવાન કહી રહ્યા છે કે તું તો કહે છે આનંદ નથી, અને કહે છે કે કૌટુંબિક પરંપરાનો નાશ થશે. તો હવે જો તું યુદ્ધ નહીં કરે ને તો શું થશે? તું તો એક નવી પરંપરાનો શરૂઆત કરી દેશે, અને તું જો યુદ્ધ છોડીને જશે તો તને શું લાગે છે તારા જે આ શત્રુઓ છે એ તારા વખાણ કરશે, અથવા કહે છે કે કરુણા હતું, પાપનો ભય હતો એટલા માટે યુદ્ધ નહોતું કર્યું? એ તો કહે છે કે અર્જુન તો ભાગી ગયો યુદ્ધના મેદાનમાંથી. આવી રીતે ખૂબ તારો તિરસ્કાર કરશે, તને ખૂબ પીડા થશે આવું બધું સાંભળીને. તો તારે યુદ્ધ જરૂરથી કરવું જોઈએ. નેહા વિક્રમ નાશોસ્તિ પ્રત્યવાયો ન વિદ્યતે સ્વ અલ્પમસ્ય ધર્મસ્ય ત્રાયતે મહતો ભયાત. આ બુદ્ધિ યોગમાં પ્રયાસ કરવામાં કોઈ હાનિ નથી કે રાસ પણ નથી, અને આ માર્ગે કરેલી થોડી સી પ્રગતિ પણ વ્યક્તિનું મહાન ભયમાંથી રક્ષણ કરી શકે છે. ભગવાન કહે છે કે આ માર્ગમાં જો તું છે તો કયો માર્ગ? તો ભગવાન ભાગવતમાં પણ આવે છે કે ધર્મ શું છે? તો કૃષ્ણ જે કહે છે એ જ ધર્મ છે. તો કૃષ્ણની પ્રસન્નતા માટે જે આપણે કરીએ એ જ ધર્મ છે. તો ભગવાન પોતે કહી રહ્યા છે અર્જુનજીને કે યુદ્ધ કરવા માટે, અને અર્જુન ના પાડે છે. તો ભગવાને કીધું છે કે યુદ્ધ કર, તો યુદ્ધ માટે જો અર્જુનજી તૈયાર થાય તો એ જ એનો ધર્મ છે અહીંયા. તો જો એ માર્ગ ઉપર પ્રગતિ કરે તો થોડી સી પણ જો પ્રગતિ એને કરી હોય ને, ભગવાન શું કહી રહ્યા છે કે સ્વ અલ્પમસ્ય, થોડી સી પણ જો પ્રયત્ન કરે, થોડી પણ પ્રગતિ કરે તો શું થશે? તો ભગવાન કહે છે કે મહાન ભયમાંથી હું રક્ષણ કરું છું. કેવી રીતે રક્ષણ કરે છે? કે આ જે આપણે ભૌતિક જગતમાં છીએ તો સૌથી મોટો ભય કયું છે આપણી માટે? હરે કૃષ્ણ. મૃત્યુ. જી માતાજી, ખૂબ સરસ. તો આપણી માટે સૌથી મોટો ભય છે મૃત્યુનો. ભૌતિક જગતમાં આપણે છીએ તો આ મૃત્યુના ભયમાંથી આપણું રક્ષણ થાય છે. કેવી રીતે? જો આપણે ભક્તિ યોગમાં થોડી સી પણ પ્રગતિ કરીએ તો આપણું રક્ષણ ભગવાન પોતે કરે છે. આપણે જોયું હતું ને કે શરણાગતિ, તો શરણાગતિના એવા ઘણા બધા દાખલા છે જે આપણે શાસ્ત્રોથી મળી રહે છે. એક અહીંયા પણ એક દાખલું છે કે તમારી સમક્ષ કયું પિક્ચર છે? હરે કૃષ્ણ. ગજેન્દ્ર મોક્ષ. જી માતાજી, ખૂબ ખૂબ ધન્યવાદ. તો ગજેન્દ્ર મોક્ષની ઘટના છે, આ દેવલોકની ઘટના છે, અહીંયાની નથી. પણ શ્રીમદ ભાગવતમાં ખૂબ સુંદર વર્ણન છે કે ગજેન્દ્ર જે છે હાથીઓના રાજા હોય છે. એક વખત સરોવર માં જાય છે અને ત્યાં શું થાય છે? તો એક મગર એનું પગ, ગજેન્દ્રનું પગ ખેંચી લે છે. પછી ખૂબ વર્ષો સુધી, 1000 વર્ષ સુધી જે યુદ્ધ ચાલે છે. હાથી જે છે ગજરાજ ગજેન્દ્ર પોતાને છોડાવવા માટે પ્રયત્ન કરે છે. તો જયારે જોઈ છે કે પોતાની સંતાનો, પોતાની જે રાણીઓ બીજી હાથીની હતી, કોઈ પણ એની મદદ કરવા માટે તૈયાર નથી થતું, શક્ય નથી થતું કે કોઈ એની મદદ કરી શકે. અને જે મગર છે એને પાણીમાં ઊંડો ને ઊંડો લઈ જાય છે. પછી જયારે એને ખબર પડે છે કે હવે મારા હાથમાં નથી, ત્યારે એ ભગવાનને શરણાગતિ સ્વીકારે છે. ને પિક્ચરમાં આપણે જોઈ શકીએ છીએ કે કેવી રીતે આ ગજેન્દ્ર છે એ કમળ પુષ્પ સરોવરથી લે છે અને ભગવાનને સોંડથી જો અર્પણ કરે છે. અને ભગવાનની સંપૂર્ણ શરણાગતિ જયારે સ્વીકારે છે તો આપણે જે છે ને, આપણે શું કહીએ કે ભગવાન તો આપણી સાથે કોઈ આદાન પ્રદાન નથી કરતા, ભગવાન ક્યાં છે? આપણને તો એવી કોઈ અનુભૂતિ થતી નથી. શું કામ?
જસ્ટ અ મોમેન્ટ. હરે કૃષ્ણ. તો જે શરણાગતિ જે છે એ આપણી શરણાગતિનો લેવલ આપણે જરૂરથી જોવું જોઈએ કે આપણે કેટલી શરણાગતિ છે. જો આપણી શરણાગતિ હોય તો ભગવાન જરૂરથી આવે છે. જો ગજેન્દ્ર અહીંયા શરણાગતિ સ્વીકારે છે તો ભગવાન પછી એક ક્ષણની પણ વિલંબ નથી કરતા અને તરત જ એમની મદદ માટે આવી જાય છે. તેમની રૂક્ષ્મણીજી પૂછે છે કે ક્યાં જઈ રહ્યા છો, તો ભગવાન ત્યાં બોલવાનું શરૂ કરે છે કે ગજેન્દ્રની મદદ કરવા માટે. તો ત્યાં અડધું બોલે છે અને અડધો વાક્ય બોલે ત્યાં સુધી તો ગજેન્દ્રની સમક્ષ જો ગરુડ પર બેસીને એમની મદદ સહાયતા કરવા માટે ભગવાન તરત જ આવી જાય છે. તો ભગવાન આપણી સાથે રેસિપ્રોકેટ કરે છે, પણ ક્યારે? જ્યારે આપણે એમને ભગવાન સાથે આપણે સંપૂર્ણ શરણાગતિ સ્વીકારીએ. આપણા બધાના ઘરમાં ભગવાન હોય છે, આપણે બધા ભગવાનની સેવા કર્યા કરીએ છીએ, તો આપણે દીવાબત્તી કરીએ, ભગવાનનું નામ સ્મરણ કરીએ, પણ શરણાગતિની ભાવના આપણામાં હોવી જોઈએ અને આપણે ભગવાનને એક વ્યક્તિ તરીકે, આપણા ઘરના મુખ્ય તરીકે આપણે ભગવાન સાથે સંબંધ રાખવો જોઈએ. જે કંઈ પણ આપણી ઘરમાં નવી વસ્તુ આવે ને આપણે ભગવાનને બતાવવું જોઈએ. જ્યારે આપણે ભગવાન સાથે ડિસ્કસ કરવું જોઈએ, જે કંઈ પણ કરવા જઈ રહ્યા છે, એક્ઝામ આપવા જઈ રહ્યા છે, અથવા જે કંઈ પણ આપણું છે કે આખા દિવસનું સ્કેડ્યુલ છે, એ ભગવાન સામે આપણે બોલવું જોઈએ. તો ભગવાન આપણી સાથે જરૂરથી રેસિપ્રોકેટ કરશે. તો ગજેન્દ્ર માટે પણ ભગવાન જરા પણ વિલંબ નથી કરતા અને તરત જ એ એમની મદદ કરવા માટે દોડી આવે છે. કે ગજેન્દ્ર જયારે કહે છે કે હે ગોવિંદ હે ગોપાલા રાખો શરણ અબ જીવન હારા. તો એવી રીતે આપણે જોઈ શકીએ કે શરણાગતિ જયારે સ્વીકારી છે ત્યારે ભગવાન તરત જ આવે છે. નરસિંહ મહેતા છે, નરસિંહ મહેતા ને ખબર છે કે કૃષ્ણ જ ભગવાન છે. એ કોઈ નિરાકાર બ્રહ્મજ્યોતિ આપણે જોઈએ ને કે 3 તબક્કા ઈશ્વર પ્રાપ્તિના, તો એ કોઈ બ્રહ્મના પ્રકાશમાં એ જયારે પણ ભજન લખે છે તો ભગવાનના જે સાકાર રૂપ છે, ભગવાનનું સુંદર રૂપ છે, એના ઉપર જ લખે છે. એ કોઈ બ્રહ્મ જ્યોતિ વિશે નથી જણાવતા. અને જયારે પણ નરસિંહ મહેતા જુનાગઢમાં બેસીને કરતાલ વગાડે છે તો ભગવાનને દોટ મૂકવી પડે છે. દ્વારિકાથી તરત જ આવી જાય છે એમની સહાયતા કરવા માટે. શું કામ? કારણ કે શરણાગતિનું લેવલ એટલું હોય છે. તો આપણે પણ ભગવાનની સંપૂર્ણ શરણાગતિ કરવી જોઈએ. તો આપણે ભગવાન જરૂરથી આપણી રક્ષા માટે આપણા માટે આવે છે. કરેલી કોઈ પણ નાની સેવા મૂલ્યવાન છે. ભગવાન જે છે ને એ નાની નાની સેવાઓ યાદ રાખે છે. ઘણી વખત આપણને થાય કે એનાથી શું થશે, પણ નાનીથી નાની સેવા પણ જો આપણે ભગવાન માટે કરીએ તો એ ભગવાન જરૂરથી યાદ રાખે છે. કે રામાયણમાં બધાને ખ્યાલ હશે કે ઘટના આવે છે જયારે બધા વાનર સેનામાં જે હોય છે અને બધા બીજા લોકો પણ રામ સેતુ માટે જયારે પથ્થર ઉપાડે છે, એના પર રામ લખીને રામ સેતુનું નિર્માણ કાર્ય ચાલી રહ્યું હોય છે ને, તો એક નાનકડી ખિસકોલી આ બધું જોઈ છે તો એને પણ ઈચ્છા થાય છે કે હું પણ મદદ કરું, હું પણ સહાયતા કરું. તો હવે એટલી નાનકડી હોય છે તો શું કરી શકે? તો એ શું કરે કે પાણીમાં જાય, પોતાને ભીંજવી આવે, પછી જે રેતી ત્યાં હોય છે એમાં આડોટી જાય તો એના બોડી ઉપર જે નાના નાના કણ લાગી જાય, પછી ત્યાં જઈને પાણીમાં ફરીથી આમ ઝટકે પોતાની બોડી, તો નાના નાના કણ ત્યાં ગોઠવાઈ જાય છે. તો પછી બીજા જે જોય છે ને એ લોકોને હસી આવે છે કે અરે ખિસકોલી આટલા નાના નાના પથ્થરથી શું થશે? આટલો મોટો સેતુ અહીંયાથી છે લંકા સુધીનો સેતુ બનાવવાનું છે. તો પછી રામ ભગવાન જોય છે અને એ ખિસકોલીને પોતાના હાથમાં લઈને સ્નેહથી એની જે પીઠ હોય છે ને એની ઉપર આમ હાથ ફેરે છે. તો ખિસકોલીના ઉપર જે 3 ધાર્યું છે ને એમ કહેવાય છે કે એ ભગવાને જયારે હાથ ફેરવ્યો હતું ને તો એના લીધે એના ઉપર આ 3 સ્ટ્રીપ્સ જે છે, 3 ધારીઓ છે એ ઉમટી આવી છે. અને એમ કહેવાય છે કે આવી ખિસકોલી ભારતની જે ખિસકોલીઓ છે એ જ હોય છે. જે ફોરેનની ખિસકોલીઓ હોય છે તો એમના ઉપર આવી ધારીઓ હોતી નથી. તો અને બીજી બાજુ આપણે જોઈ શકીએ કે હનુમાનજી જે છે એ જે કંઈ પણ કરે છે રામની પ્રસન્નતા માટે કરે છે. તો ભગવાન જે છે એ નાની નાની સેવાઓ આપણે યાદ રાખે છે. જે મનુષ્ય ઇન્દ્રિય ભોગ તથા ભૌતિક ઐશ્વર્ય પ્રત્યે અતિશય આસક્તિ ધરાવે છે તથા આવી વસ્તુઓથી મોહગ્રસ્ત થઈ જાય છે, તેમના મનમાં પરમેશ્વરની ભક્તિમય સેવા વિશે દૃઢ સંકલ્પ થતો નથી. કે પોતાની માટે જે કંઈ પણ આપણે કરીએ એ બસ પોતાની માટે જ કરીએ તો આપણે શું કરીએ? ભૌતિક જગતમાં હજી આપણે મોહગ્રસ્ત થયા કરીએ છીએ. તો તેને પછી આપણા મનમાં ભક્તિમય સેવા વિશે દૃઢ સંકલ્પ થતો નથી. તો ક્યારે આપણે ભક્તિમય સેવામાં દૃઢતાથી આપણે આગળ વધી શકીએ? તો જ્યારે આપણે કૃષ્ણને આપણને ખબર હોય કે કૃષ્ણ કોણ છે અને આપણે આપણું સ્વરૂપ શું છે, તો આપણે કૃષ્ણના દાસ છીએ. તો પછી આપણે આપણી જે ઇન્દ્રિયો છે એને ભગવાનની સેવામાં લગાવીએ, ભક્તિમય સેવામાં લગાવીએ, તો પછી ધીરે ધીરે ઇન્દ્રિયોને લગાડવાથી શું થશે? તો ધીરે ધીરે આપણું જે મન છે એ કૃષ્ણમાં લાગી જશે.
તો એટલા માટે આપણે આચાર્યોને ફોલો કરીએ છીએ અને આચાર્યોએ જે આપણને 4 નિયમોનું પાલન કરવાનું કીધેલું છે અથવા તો માળા જપ માટે જે કીધેલું છે એ આપણે એટલા માટે કરીએ છીએ. વેદોમાં મુખ્યત્વે ભૌતિક પ્રકૃતિના 3 ગુણોનું વર્ણન થયું છે. હે અર્જુન, આ ત્રણેય ગુણોથી પર થાવ. સર્વ દ્વંદ્વોથી તેમજ લાભ તથા સુરક્ષાની બધી ચિંતાઓથી રહિત થઈ આત્મપરાયણ થાવ. હવે વેદ જે છે ને, તો વેદમાં મુખ્યત્વે જે કંઈ પણ આપેલું છે તો આ ભૌતિક જગતમાં પ્રાપ્ત કરવા માટે, જે કંઈ પણ ભૌતિક જગતમાં આપણી કામનાઓ છે એ પ્રાપ્ત કરવા માટે અલગ અલગ છે, અલગ અલગ પ્રકારના મનુષ્ય હોય છે, તો બધા માટે કંઈ ને કંઈ અલગ અલગ આપેલું છે વેદોમાં. અને જે કંઈ પણ આપેલું છે એ 3 ગુણો, કારણ કે ભૌતિક જગત માટે જ આપેલું છે. તો ભૌતિક જગત કેવું છે, જ્યારે 13મા અધ્યાયમાં આપણે આવીશું ત્યારે આપણે જોઈશું કે પ્રકૃતિના 3 ગુણો વિશે ડિટેલમાં આપણે ત્યાં જોઈશું. તો ભૌતિક ગુણો એટલે સતોગુણ, રજોગુણ અને તમોગુણ, જે ભૌતિક પ્રકૃતિના 3 ગુણો છે એના જ વિશે આપેલું છે. કારણ કે આખો ભૌતિક જગત આ 3 ગુણોની અંડરમાં જ છે. અને જેટલા પણ જીવાત્માઓ આ ભૌતિક જગતમાં છે આપણે બધા પણ 3 ગુણોની અંડર જ છીએ. એને 3 માયાદેવીઓ પણ કહેવામાં આવે છે. તો ભગવાન અર્જુનજીને કહે છે કે 3 ગુણોથી પર થા. જ્યારે પણ ભગવાન અર્જુનજીને કહે છે તો ગુણોથી પર થવાની વાત કરે છે. જે જે હેતુઓ એક નાના કુવાથી સરે છે તે બધા હેતુઓ વિશાળ જળાશયથી તરત જ પરિપૂર્ણ થઈ જાય છે. તે જ પ્રમાણે વેદોમાં રહેલા ઉદ્દેશ્યને જાણનાર માટે વેદોના સર્વ આશય સિદ્ધ થઈ જાય છે. તો ભગવાન અહીંયા જણાવી રહ્યા છે કે મોટો જો વિશાળ જળાશય છે એનાથી નાના નાના જળાશયોનો બધા હેતુઓ સરી જાય છે. એટલે કે જે પણ ઉદ્દેશ્ય આપણને નાના જળાશયથી છે, જો આપણને મોટો જળાશય મળી જાય તો એ તો ઓબ્વિયસલી એ પણ આપણા પૂર્ણ થઈ જશે ને. તો સેમ વે વેદોનો જો આશય જ આપણને ખબર પડી જાય, વેદોનો ઉદ્દેશ, હરે કૃષ્ણ. તો આપણે જો વેદોનો જે સાર છે, હવે વેદોને ભણવા માટે તો ખૂબ સમય જોઈએ છે. આપણે કાલે પણ જોયું હતું કે આપણે કલયુગમાં એટલો સમય પણ નથી ને એટલી બુદ્ધિ પણ નથી. તો જો વેદોનો સાર આપણને ખબર પડી જાય, વેદોનો ઉદ્દેશ જ જો આપણને ખબર પડી જાય તો પછી આખા વેદોને ભણવાની અલગથી કઈ જરૂર રહેતી નથી. 15મા અધ્યાયમાં આપણે જોઈશું તો 15મા અધ્યાયના 15મા શ્લોકમાં ભગવાન પોતે કહે છે કે વેદેશ્ચ સર્વેર અહમેવ વેદ્યો. તો વેદોને જાણીને શું જાણવાનું શું છે, વેદોના જ્ઞાનથી કે મને જાણવાનું છે, એટલે કે કૃષ્ણને જાણવાનું છે. વેદોનો સાર શું છે, તો કૃષ્ણને જાણવું. તો એ જો આપણને સાર જ ખબર પડી જાય તો પછી વેદોને અલગથી ભણવાની જરૂર રહેતી નથી. હરે કૃષ્ણ. આજે બીજો અધ્યાય છે ને એ થોડોક મોટો છે, એટલે થોડોક આજે ટાઈમ વધારી જશે. તને તારું નિયત કર્તવ્ય કર્મ કરવાનો અધિકાર છે, પરંતુ તને કર્મના ફળો પર અધિકાર નથી. હવે આ જે શ્લોક છે આ ખૂબ જ ફેમસ શ્લોક છે અને આ કર્મના ઉપર છે. કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન મા કર્મ ફલ હેતુ ભૂમાર્તે સંગોસ્ત્વ કર્મણી. આ જે છે કર્મયોગને લખતો છે, એટલે કાલે ડિટેલમાં આ જે શ્લોક છે 2.47 એ આપણે જોઈશું. પણ અહીંયા ભગવાન જણાવી રહ્યા છે કે તને તારા કર્તવ્ય કર્મ કરવાનો અધિકાર છે, ફક્ત એના ફળ ઉપર તારો કોઈ અધિકાર નથી. તું પોતાની જાતને કદાપી પોતાના કર્મોના ફળોનું કારણ માનીશ નહીં અને સ્વકર્મ ન કરવામાં પણ કદી આસક્ત થઈશ નહીં. હે અર્જુન, યોગમાં સ્થિર રહે સફળતા કે નિષ્ફળતાની સર્વ આસક્તિ છોડી દઈને તારા કર્તવ્ય કર્મ કર. મનની આવી ક્ષમતા યોગ કહેવાય છે. હવે ભગવાન બતાવે છે કે કેવી રીતે કર્મ કરવું જોઈએ. તો કર્મ કેવું કરવું છે, તો ભગવાન કહે છે કે સફળતા અથવા નિષ્ફળતાની તું જરાય એની ચિંતા કરતો નહીં, એમાં આસક્તિ ધરાવતો નહીં. તો હવે એક એક્ઝામ્પલ આપણે લઈએ કે 2 બાળકો છે અને એક જે બાળક છે એક બંને એક્ઝામ દેવા માટે જવાના છે. તો એક બાળક જે છે એ કન્ટિન્યુ એ વિચારમાં હોય છે કે એક્ઝામની પાછળ શું થશે, કેટલા માર્ક્સ મળશે, મને મારું એડમિશન થશે કે નહીં, આવી જો ચિંતામાં હોય એનું રિઝલ્ટ સારું આવશે. અથવા તો બીજું જે બાળક છે એ વિચાર કરશે કે કર્મનો જે ફળ છે એ તો મારા હાથમાં નથી, મારા હાથમાં શું છે, તો કર્તવ્ય કરવાનું. તો કર્તવ્ય હું કરી શકું, કર્તવ્ય ઉપર મારો અધિકાર છે પણ ફળ ઉપર મારો અધિકાર નથી. તો કોનું રિઝલ્ટ બંનેમાંથી સારું આવશે? હરે કૃષ્ણ. બીજા બંને બાળક.
જી માતાજી, ધન્યવાદ. તો બીજા બાળકનું ઓબ્વિયસલી સારું આવશે, કારણ કે એને ખબર છે, એનું ફોકસ જે છે ને એ ક્યાં રહેશે, તો કર્મ કરવા ઉપર જ રહેશે. એના ફળની ચિંતામાં, વ્યર્થ ચિંતામાં એનું ફોકસ રહેશે નહીં, ફક્ત કર્મ કરવામાં જ એનું ફોકસ રહેશે. તો એ સારી રીતે ફોકસ થઈને સ્ટડી કરી શકશે. તો એનો અર્થ અહીંયા એવું છે કે કર્મના ફળમાં આસક્ત ન થવાનું, એટલે કે આપણે કર્મમાં ભૌતિક જગતમાં પણ એનો લાભ આપણને મળે છે અને આધ્યાત્મિક જગતમાં પણ. તો ભગવાન કહી રહ્યા છે કે કર્મના ફળ પ્રત્યે તું થોડુંક પણ આસક્ત થઈશ નહીં, કર્તવ્ય કર્મ ઉપર જ તો તારો અધિકાર છે. જે મનુષ્ય ત્રિવિધ સંતાપોમાં પણ મનમાં વિચલિત થતો નથી અથવા સુખ પામી રાજી થતો નથી અને જે આસક્તિ, ભય તથા ક્રોધથી મુક્ત છે, તે સ્થિર મન વાળો મુનિ કહેવાય છે. તો હવે સ્થિત પ્રજ્ઞના લક્ષણ અહીંયા જણાવી રહ્યા છે ભગવાન. તો સ્થિત પ્રજ્ઞ મુનિ કોને કહેવાય, તો ભગવાન કહી રહ્યા છે જે થોડુંક પણ અલગ અલગ સંતાપો. હવે જયારે ભક્તિ રસામૃત સિંધુ કરીને પ્રભુપાદજીની એક બુક છે, તો એમાં જણાવવામાં આવે છે કે ત્રિવિધ સંતાપ કયા કયા છે. શાસ્ત્રોમાં પણ વર્ણન છે. તો આધિ દૈવિક, આધિ આધ્યાત્મિક અને આધિ ભૌતિક, આ જે ત્રિવિધ સંતાપો હોય છે એ આપણને ખૂબ દુઃખી કર્યા કરે છે ભૌતિક જગતમાં. તો એનાથી પણ જે વિચલિત થતો નથી. હવે આ 2.62 અને 63 માં આપણે જોઈશું કે મનુષ્યનું પતન કેવી રીતે થાય છે. તો ધ્યાયતો વિષયાન પુંસ સંગસ્તેષુપજાયતે સંગાત સંજાયતે કામ ક્રામાત ક્રોધો ભિજાયતે. ઇન્દ્રિય વિષયોનું ચિંતન કરવાથી મનુષ્યને તેમાં આસક્તિ થાય છે અને આવી આસક્તિથી કામના ઉત્પન્ન થાય છે તથા કામમાંથી ક્રોધ ઉદ્ભવે છે. હવે ભગવાન જણાવી રહ્યા છે કે મનુષ્યનું પતન કેવી રીતે થાય. તો કોઈ પણ ઇન્દ્રિય વિષયોમાં, હવે ફોર એક્ઝામ્પલ કે આપણે જોયું કે રોડ થી રસ્તાથી જઈ રહ્યા છીએ અને જોઈએ તો એક ખૂબ મોટી મર્સિડીઝ કાર ત્યાંથી જઈ રહી છે અથવા તો એવી જ કોઈ મોંઘી કાર ત્યાંથી જઈ રહી છે, તો આપણે એ જોઈએ ત્યાં સુધી કોઈ પ્રોબ્લેમ નથી, પણ જ્યારે એનું ધ્યાયતો વિષયાન પુંસ, એટલે કે એના વિશે જયારે ચિંતન કરીએ તો પછી આપણે એના ચિંતનમાં હોઈએ છીએ કે આવી કાર જો મારી પાસે પણ હોય તો આ કાર મેળવવા માટે મને શું કરવું પડશે. પછી શું કરીએ આપણે, તો આપણને કારમાં આસક્તિ થઈ જાય અને પછી આસક્તિથી શું થાય, તો કામના ઉત્પન્ન થાય ને પ્રાપ્ત કરવાની ઈચ્છા થાય છે અને જો ન મળે તો પછી ક્રોધ ઉત્પન્ન થાય છે. તો આવી જ રીતે હવે કારનો એક્ઝામ્પલ લીધો, એ જગ્યા ઉપર કોઈ પણ આપણે એક્ઝામ્પલ લઈએ તો એવી જ રીતે આપણું પતન કેવી રીતે થાય. તો કોઈ પણ ઇન્દ્રિય વિષય છે તો એનામાં જો આપણે એનું સતત ચિંતન કરીએ તો એનાથી આસક્તિ થઈ જાય છે. આસક્તિથી શું થાય, તો કામના ઉત્પન્ન થાય, કામમાંથી મોહ ઉત્પન્ન થાય છે. પછી ક્રોધાત ભવતિ સમોહ, સમોહાત સ્મૃતિ વિભ્રમ, સ્મૃતિ ભ્રંશાત બુદ્ધિનાશો, બુદ્ધિનાશાત પ્રણશ્યતિ. ક્રોધમાંથી પણ મોહ ઉત્પન્ન થાય છે અને મોહથી સ્મરણ શક્તિનો વિભ્રમ થઈ જાય છે. જ્યારે સ્મરણ શક્તિ ભ્રમિત થઈ જાય છે ત્યારે બુદ્ધિ નષ્ટ થઈ જાય છે અને બુદ્ધિ નષ્ટ થવાથી મનુષ્ય સંસાર કૂપમાં પુનઃ પતન પામે છે. તો હવે આપણે જોયું કે ક્રોધ કેવી રીતે આવ્યો, તો કામના ઉત્પન્ન થઈ હતી, કામના પૂરી ન થઈ તો ક્રોધ ઉત્પન્ન થયો. પછી ક્રોધમાંથી શું થાય છે, તો મોહ ઉત્પન્ન થાય છે અને મોહથી શું થાય, તો મોહથી આપણી જે સ્મરણ શક્તિ છે, જે બુદ્ધિ છે એ ભ્રમિત થઈ જાય છે. સ્મરણ શક્તિ ભ્રમિત થઈ જાય છે. સ્મરણ શક્તિ ભ્રમિત થવાથી બુદ્ધિ નષ્ટ પામે છે અને પછી એમ કહેવાય છે ને કે વિનાશ કાલે વિપરીત બુદ્ધિ. એવી રીતે આપણને ખબર જ ન પડે, બુદ્ધિ જો ભ્રષ્ટ થઈ જાય તો આપણને શું કરવું જોઈએ અને શું નહીં. અને એવી રીતે પછી આપણે જે કાર્ય કરીએ એ કાર્યથી શું થાય, તો સંસાર કૂપમાં પુનઃ પતન પામે છે. એટલે કે ફરીથી નીચલી યોનિમાં આપણે જઈએ અને ફરીથી આ જન્મ મૃત્યુના ચક્રમાં ફસાયા કરીએ છીએ. પરંતુ સમસ્ત રાગ તથા દ્વેષથી મુક્ત અને મુક્તિના નીતિ નિયમોના આચરણ દ્વારા પોતાની ઇન્દ્રિયોને સંયમિત કરીને તેમને વશમાં રાખવામાં સમર્થ મનુષ્ય ભગવાનની પૂર્ણ કૃપા પ્રાપ્ત કરી શકે છે. તો હવે શું બતાવ્યું છે અહીંયા ભગવાને, તો કેવી રીતે પોતાની ઇન્દ્રિયોને સંયમિત કરીને અને વશમાં રાખવાથી આપણે ભગવાનની કૃપા પ્રાપ્ત કરી શકીએ છીએ. ઇન્દ્રિયોને વશમાં રાખવાનું કહેવામાં આવેલું છે. જેવી રીતે સમુદ્રમાં નદીઓ નિરંતર પ્રવેશ કરતી રહે છે છતાં સમુદ્ર હંમેશા સ્થિર રહે છે, તેમ વાસનાઓના અવિરત પ્રવાહથી વિચલિત નહીં થનાર મનુષ્ય જ
શાંતિ પ્રાપ્ત કરી શકે છે. પરંતુ આવી ઈચ્છાઓને સંતુષ્ટ કરવા માટે તો મનુષ્ય શાંતિ પ્રાપ્ત કરી શકતો નથી. હવે ઘણા લોકો જે છે એ એવું માને છે કે હા તો જે કંઈ પણ આપણી કામનાઓ થાય છે એ બધી પૂરી કરી લો તો પછી આપણે શાંત થઈ જઈએ તો પછી ભગવાનમાં મન લગાવી શકીશું. તો એવું ક્યારેય થતો નથી. શાસ્ત્રમાં પણ આપેલું છે અને અહીંયા ભગવદ ગીતામાં ભગવાન પોતે કહી રહ્યા છે કે એવું નથી. એ જેટલી પણ તમે તમારી ઈચ્છાઓ ભૌતિક જગતની જે પોતાની ઇન્દ્રિય તૃપ્તિની જેટલી પણ ઈચ્છાઓ છે એ જો તમે પૂરી કરતા રહેશો તો એ કેવું છે કે અગ્નિ છે. હવે અગ્નિને બુઝાવવું હોય તો એમાં આપણે જે બળતણ નાખ્યા કરીએ, તેલ નાખ્યા કરીએ અથવા તો ઘી નાખ્યા કરીએ તો અગ્નિ ક્યારે શાંત થશે નહીં. તો એવી જ રીતે છે જો આપણે આમ વિચારીએ કે ઇન્દ્રિય તૃપ્તિ થઈ જાય પછી આપણે ભગવાનના શરણે જઈશું તો એવું ક્યારેય થતું નથી. તો ભૌતિક જગતમાં આપણે હજી ને હજી ફસાયા કરીએ છીએ અને ક્યારે પણ શાંતિ પ્રાપ્ત કરી શકતા નથી. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે પ્રભુપાદજી છે એ કેવા સુંદર રાધા ગોવિંદના વિગ્રહ છે અને એમની પૂજા કરી રહ્યા છે. તો હવે આપણે આત્મસાત કરવા માટેના સત્યો આ અધ્યાયમાં શું જોયું છે? તો આપણે આ શરીર નથી અને આપણે શું છીએ? તો આપણે આત્મા છીએ. આત્મા ક્યાં રહેલું છે? તો આત્મા આપણે જોયું કે હૃદયમાં સ્થિત છે અને આપણે આત્માને જોઈ શકતા નથી. શું કામ? કારણ કે ખૂબ સૂક્ષ્મ છે. સાઈઝ જોયું ને આપણે આત્માનું કે વાળના અગ્રભાગનું 10,000મો ભાગ, એક વાળના અગ્રભાગનું 10,000મો ભાગ એટલી સાઈઝ, એટલી સૂક્ષ્મ સાઈઝ છે આત્માની. પછી કૃષ્ણને કરેલી કોઈ પણ નાની સેવા ક્યારેય નકામી થતી નથી. સ્વ અલ્પમસ્ય કીધું ને ભગવાને કે થોડુંક પ્રયત્ન પણ જો કરો, થોડુંક પણ પ્રયત્ન કરીએ તો એ ક્યારે પણ વ્યર્થ જતો નથી. તો હવે અહીંયા આપણને જીવનનો પાઠ કયો મળી રહે છે? તો તમારી વિચારવાની રીત બદલો. સકારાત્મક વિચાર રાખવાથી આપણે સંતુલિત પરિપ્રેક્ષ્ય પ્રાપ્ત કરવામાં મદદ મળે છે. થિંક પોઝિટિવ જે આપણે કહીએ છીએ ને, તો એવી રીતે આપણો જો એટીટ્યુડ હોય પોઝિટિવલી આપણે લઈ શકીએ તો પછી આપણો જે વે ઓફ જે વિઝન છે, લાઈફનો જોવાનો જે આપણને નજરિયો છે એ પણ બદલાઈ જાય છે. તો આની સાથે આપણો આ સુંદર મજાનો અધ્યાય બીજો ગીતાનો સાર પૂરો થાય છે. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ વૈષ્ણવ વૃંદ કી જય.